તો એક આવ્યું એલ્કેમ લેબ્સના કાઉન્ટર પર. અસીમજી, ઇન્સ્યોરન્સ કંપનીઓ જે રીતે મને યાદ છે જ્યારે બજેટ બાદ એક સ્પેશિયલ રજૂઆતમાં તમે જોડાયા હતા ત્યારે બજેટમાં જે જાહેરાત થઈ છે સેક્ટર રિલેટેડ નવી પોલિસીને રિલેટેડ 1 એપ્રિલ બાદ જે ઇમ્પ્લિમેન્ટેશન્સ થવાના છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ બધી છે, તો અત્યારે તમે પોસ્ટ બજેટ કઈ રીતે આ કંપનીઓ પર અસર તમે ખાસ કરીને જોઈ રહ્યા છો સેક્ટર પર, અને શું માર્કેટ પર ઓવરઓલ આની અસર દેખાશે જે જાહેરાત કરવામાં આવી છે? વ્યૂ ચોક્કસ હતો આપણો કે ભારત જેવી કન્ટ્રીમાં કે જ્યાં ઇન્સ્યોરન્સ કવરેજ પ્રમાણમાં ઘણું ઓછું છે અને એને એન્કરેજ કરવું બહુ જરૂરી છે. ઓફકોર્સ નવી જનરેશન આપણને બહુ અવેર છે આ બાબત માટે, પરંતુ એક ઇન્સેન્ટિવ હોવું એક બહુ જરૂરી હતું. ન્યૂ રિઝિમ નું જે એક ઇન્ટ્રોડક્શન કર્યું, ખાસ કરીને ન્યૂ રિઝિમને હવે વધારે એન્કરેજ કરવા માંગે છે ગવર્મેન્ટ, કાંઈ બાય ડિફોલ્ટ એ લેવાનું છે. અને બીજી વસ્તુ જે 5 લાખથી ઉપરની જે પ્રીમિયમ ઉપરના રિસ્ટ્રિક્શન છે આ બધાની અસર કારણસર આપણને એક નેગેટિવ બાયસ જોવા મળ્યું. ને ઓફકોર્સ ઇટ વોઝ રાઇટ ઇન ધ સેન્સ કે કંપનીઓની ઉપર એક અસર પડે એવી શક્યતા એક જોવા મળતી હતી. ઇન્ડસ્ટ્રીએ ફિનાન્સ મિનિસ્ટરને રિપ્રેઝેન્ટ કરેલું છે આ બાબત માટે, ખાસ કરીને 5 લાખની જે પ્રીમિયમ છે એના ટેક્સના ટ્રીટમેન્ટ માટે. લેટ્સ સી વોટ હેપન. પરંતુ આ બધા કરેક્શન થયા પછી તમે જોશો તો 2 ફેક્ટર ઇમર્જ થયા છે. એક તો ઇન્સેન્ટિવ જરૂરથી હોવું જોઈએ, એમાં હું નેગેટિવ નથી એ બાબત માટે, પણ માત્ર ઇન્કમ ટેક્સના ઇન્સેન્ટિવથી કે એનાથી જ લોકો પોલિસી લેશે એવું નથી. ઓન તો કોન્ટ્રારી, તમે જો કમ્પેરિઝન કરશો, હું ખાલી કમ્પેરિઝન કરું છું, 5 લાખનું પ્રીમિયમ વાળી પોલિસી જો તમે ટેક્સના એંગલથી જોવા જશો તો કદાચ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ કદાચ ઇન કમ્પેરિઝન ટુ બેંક ડિપોઝિટ વધારે એટ્રેક્ટિવ બનશે એવું કેલ્ક્યુલેશન કહી રહ્યું છે. એટલે ઇનિશિયલ જે ઇમ્પેક્ટ આવેલી છે અને એના કારણસર આપણને મોટો ઘટાડો જોવા મળ્યો, પણ છેલ્લા 2 દિવસથી આપણે મુવમેન્ટ પણ પોઝિટિવ જોવા મળી છે. એટલે વ્યૂ મારો નેગેટિવ નથી. જે નેગેટિવ હતું એ ફેક્ટર ઇન થઈ ગયું છે, પરંતુ મોટા કરેક્શન, મોટો ઘટાડો થયો છે એટલે ઇટ વિલ ટેક ગ્રેટર લોંગર ટાઈમ. પણ ઇન્ડસ્ટ્રી એઝ અ હોલ મને એમ લાગે છે કે ફરીથી પાછું રિકવર થઈ જશે અને જે આપણી જે એક્સપેક્ટેશન છે પ્રીમિયમ કલેક્શનનું, એમાં કદાચ બહુ મોટો ડેન્ટ નહીં પડે. તો ઓવરઓલ એક આ સેક્ટર પર આપણે વ્યૂ જાણ્યો. સુદીપ, રજા લેવાનો સમય થયો છે હવે. આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર્સ? જી, અનમ્યુટ કરવું પડશે. આપણે જે પણ ડિસ્કસ કર્યું છે અમે અમારા ક્લાયન્ટ્સને સજેસ્ટ કર્યું છે મારી પર્સનલ કોઈ પોઝિશન. જી સુદીપ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. અસીમ મહેતા આપણી સાથે બન્યા રહેશે અને પોલિસીને હવે 15 મિનિટ જેટલો સમય બાકી છે, તો એક ખાસ એના પર પણ ફોકસ રાખીશું, પરંતુ એ પહેલાં લઈએ એક બ્રેક.
10 મિનિટ જેટલો સમય બાકી છે. ક્રેડિટ પોલિસીની જાહેરાત થશે અને ખાસ કવરેજ આપણે એના પર લઈશું, પરંતુ હાલ એ પહેલા ચર્ચા કરી એક્સપર્ટ્સની સાથે. અસીમ મહેતા એન્ડ એસોસિએશનના અસીમ મહેતા આપણી સાથે જોડાયેલા જ છે. હવે આપણી સાથે જોડાઈ રહ્યા છે બીએસસી બ્રોકર્સ ફોરમના આદિત્ય શ્રીનિવાસ. આદિત્યજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે. પોલિસીને બસ ગણતરીની મિનિટો બાકી છે ત્યારે એક 25 બેસિસ પોઈન્ટનું અનુમાન તો બની રહ્યું છે, જે રીતે વ્યૂ આવતો દેખાઈ રહ્યો છે. આપ આ પોલિસીથી શું અપેક્ષા રાખી રહ્યા છો? જી આદિત્યજી, અનમ્યુટ કરવું પડશે. 2023માં આરબીઆઈની આ પહેલી મોનેટરી પોલિસી છે અને આ વર્ષ ખૂબ જ અગત્યનું છે, કારણ કે અત્યારે આપણે વૈશ્વિક સ્તર પર જોશું તો ઘણી બધી ચેલેન્જીસ છે. યુએસની અંદર બેઝિકલી રિસેશનની વાતો થઈ રહી છે, યુરોપમાં રિસેશનની વાતો થઈ રહી છે. તો આ સિચ્યુએશનને બેઝિકલી ધ્યાનમાં રાખતા હું એવું માનું છું કે આરબીઆઈ બેઝિકલી એક 25 બેસિસ પોઈન્ટનો કદાચ આજે છેલ્લો વધારો કરે અને પછી આખા 2023 માટે થોડું વેટ એન્ડ વોચ સિચ્યુએશન લે. ઇન્ફ્લેશન પણ અત્યારે જોઈએ તો થોડું ઠાડે પડેલું દેખાય છે અને આપણે 5.72% જે લાસ્ટ ટાઈમ ઇન્ફ્લેશનનો ડેટા આવેલો અને જે આપણા 6% માર્ક કરતા ઓછો છે. અને એવું લાગે છે કે 2023માં એવરેજ ઇન્ફ્લેશન આપણો 5%ની આજુબાજુ જો રહે તો આરબીઆઈને કમ્ફર્ટ ઝોનની અંદર જ છે. અત્યારે ઇકોનોમીને છે ને એક બેઝિકલી આપણી ઇન્ટરેસ્ટ રેટમાં થોડું વેટ એન્ડ વોચની પણ જરૂર છે, કારણ કે આપણે રેપો રેટને 4%થી ઓલરેડી 6.25 પર લઈ આવ્યા, એટલે 225 બેસિસ પોઈન્ટ્સનો ઓલરેડી વધારો થઈ ચૂક્યો છે, જેના લીધે બધી લોન્સ પણ મોંઘી થઈ, એફડીસ પણ સારા રિટર્ન આપતા થઈ ગયા. એટલે હું એવું માનું છું કે કદાચ આજે એક માઇલ્ડ વધારો કરી પછી આરબીઆઈ એક વેટ એન્ડ વોચ સિચ્યુએશનમાં જશે કે અત્યાર સુધીના જે રેટ હાઇક કર્યા એના ઇન્ફ્લેશન પર કેટલીક અસર રહી છે અને બેઝિકલી અત્યારે કોસ્ટ ઓફ કેપિટલને બી એક મોડરેટ કરવાની જરૂર છે, કારણ કે તો જ ઇન્ડસ્ટ્રીઝ એક્સપાન્ડ થશે અને બેઝિકલી નવી જોબ્સ ઊભી થશે. વૈશ્વિક સ્તર પર એક્સપોર્ટ્સ ઘટી રહ્યા છે, આપણે વર્લ્ડ ઇકોનોમી પણ થોડી પ્રેશરમાં લાગી રહી છે. તો આ સિચ્યુએશનમાં જો આપણે ડોમેસ્ટિક ઇકોનોમીને સ્ટ્રોંગ રાખવી હોય તો એ માટે ઇન્ટરેસ્ટ રેટ્સના મોડરેટ થવા એ જરૂરી છે. અને જો ઇન્ફ્લેશન ડેટા આવનારા મંથ્સમાં જો બેઝિકલી આરબીઆઈના 6% જો જે રેન્જ છે એનાથી ઓછા રહે તો ચોક્કસપણે હું એવું માનું છું કે ભાઈ આરબીઆઈ બેઝિકલી એક વેટ એન્ડ વોચ મોડમાં જશે અને બેઝિકલી આજના વધારા પછી અનુમાન છે કે કદાચ આગળ જઈને કોઈ ઇન્ટરેસ્ટ રેટ હાઇક ના કરે. ઓકે, તો આજના વધારા બાદ એક થોડી બ્રેક લાગે એવું એક અહીંથી અનુમાન બનતું દેખાઈ રહ્યું છે. સાથે જ આદિત્યજી, સ્ટેન્ડ્સને લઈને પણ અહીંયાથી ડિવાઇડ થયેલા આપણને વ્યૂઝ દેખાઈ રહ્યા છે. વિડ્રોલ ઓફ અકોમોડેશનથી રિટેન કરશે એવું માનવું છે અમુક લોકોનું, 40%નું માનવું છે, તો ન્યુટ્રલ બદલીને ન્યુટ્રલ કરશે એવું પણ અહીંયાથી મત બનતા દેખાઈ રહ્યા છે. આપ સ્ટેન્ડ્સને લઈને શું વ્યૂ રાખો છો, અત્યારે શું અપેક્ષા છે? કદાચ આરબીઆઈ હવે ન્યુટ્રલ સ્ટેન્ડમાં જાય, કારણ કે આપણે આગળ જે પણ આરબીઆઈ પ્રયત્નો કર્યા છે ઇન્ફ્લેશન કંટ્રોલ કરવામાં, ચોક્કસ જ એ બધાની અસર આવી છે, કારણ કે ઇન્ફ્લેશન અલ્ટિમેટલી ઘટ્યું તો છે, જેમાં કોઈ ના નથી. આપણે 7.87 થી અત્યારે આપણે 5.72 પર આવી ગયા. એટલે બેઝિકલી જે રેટ હાઇક્સ કર્યા છે તો એનાથી અસર ચોક્કસ પડ્યો છે, પોઝિટિવ અસર રહ્યો છે. એટલે હું એવું માનું છું કે હવે એક થોડો ન્યુટ્રલ સ્ટેન્ડ કરવું જરૂરી પણ છે, કારણ કે જે રીતની અત્યારે વર્લ્ડ ઇકોનોમીની અંદર પ્રેશર છે અને વિશ્વની મહાસત્તાઓ જો રિસેશનમાં જાય અને ત્યારે આપણે આપણી ઇકોનોમીને જાળવી રાખવી હોય ડોમેસ્ટિક કન્ઝમ્પશનના થીમ પર, તો ચોક્કસપણે એક ન્યુટ્રલ સ્ટેન્ડ લઈ આગળ જઈને એને અકોમોડેટિવમાં પણ બેઝિકલી કન્વર્ટ કરવાની જરૂર પડે તો આઈ થિંક આરબીઆઈ એમાં પણ આગળ વધશે, કારણ કે એ અત્યારે નીડ ઓફ ધી અવર છે. આપણે છેલ્લા અમુક મહિનાઓમાં ઇન્ટરેસ્ટ રેટ ખાસી સ્પીડથી વધાર્યું, આપણે જ નહીં પણ વૈશ્વિક સ્તરે બધી જ સેન્ટ્રલ બેન્કોએ ઇન્ટરેસ્ટ રેટ ખાસા વધાર્યા છે. ઇનફેક્ટ ગઈકાલે તમે ફેડની મીટિંગનું પણ એનાલિસિસ જોશો ને તો એ લોકોએ પણ 2023માં ઇન્ફ્લેશન ઘટશે એવી એક બેઝિકલી અપેક્ષા રાખી છે અને ચોક્કસપણે એનાથી ઇન્ટરેસ્ટ રેટ્સ ત્યાં પણ ખૂબ ધીમે વધશે અથવા એકવાર એ લોકો પણ પોઝ લેશે એવું લાગે છે. એટલે આ સ્તરે એકવાર ઇન્ટરેસ્ટ રેટ્સને આજે એકવાર વધારી પછી થોડો પોઝ લઈ અને ન્યુટ્રલ સ્ટેન્ડ પર આવી જાય એવું મને ઘણું લાગે છે. ઓકે, તો સ્ટેન્ડ્સમાં પણ એક ન્યુટ્રલ પર આવવાનું એક અનુમાન બનતું દેખાઈ રહ્યું છે. અસીમજી, આપની પાસેથી પણ વ્યૂ જાણીએ સ્ટેન્ડ્સને લઈને, જે રીતે વિડ્રોલ ઓફ અકોમોડેશન તો રિટેન કરશે કે બદલીને ન્યુટ્રલ કરશે, આપનો શું મત બનતો દેખાઈ રહ્યો છે? જે ડિટેલમાં વાત કરી, હું ચોક્કસ એવું માનું છું કે ન્યુટ્રલ લેવાની પૂરેપૂરી શક્યતા છે. કારણ એક જ છે કે જો હવે જે નહીં કરવામાં આવે તો ગ્રોથ ઉપર મોટી ઇમ્પેક્ટ પડે એવી શક્યતા છે. જેમ હમણાં આઈ થિંક ઘણું બધું આદિત્ય જે ડિસ્કસ કર્યું છે, હું આ શોની શરૂઆતમાં પણ મેં ચર્ચા કરેલી હતી કે જે રીતે વૈશ્વિક જે પરિસ્થિતિ અત્યારે છે એને ચોક્કસ ધ્યાનમાં રાખવી પડે એવી પરિસ્થિતિ છે. પણ એક એડિશનલ પોઈન્ટ હું કહીશ કે જે ઇકોનોમિક સર્વે આવ્યો અને જે ફિસ્કલ ડેફિસિટના જે અપેક્ષા છે એ પ્રમાણે
ઇન્ફ્લેશન પણ જરૂરથી કંટ્રોલમાં રહેવી શક્યતા લાગી રહી છે. અને જે બજેટમાં 5.9 ની જે અપેક્ષા રાખવામાં આવી છે, જો એ મટીરિયલાઇઝ થાય છે તો હું માનું ત્યાં સુધી આરબીઆઈ ની ઘણી કમ્ફર્ટ રહેશે કે ધીસ વુડ બી ધ લાસ્ટ રેટ હાઇક, અને એ પછી પોઝ જરૂરથી લેવો પડે, અધરવાઇઝ ઇટ વિલ પ્રૂવ કાઉન્ટર પ્રોડક્ટિવ. કારણ કે ઇન્ડિયા ઇઝ અ ઇકોનોમી કે જ્યાં કન્ઝમ્પશન થિયરી ઉપર આપણે કામ કરતા હોઈએ છીએ. જો કન્ઝમ્પશનમાં ડેન્ટ આવે તો ઇકોનોમીને મોટી અસર પડી શકે છે. એટલે હું માનું ત્યાં સુધી આ વસ્તુ ચોક્કસ આપણને આ પોલિસીમાં જોવા મળી શકે એવી શક્યતા છે. અને એ થવું જરૂરી એટલા માટે છે કે પાસમાં જે રીતે ઈએમઆઈ લોકોના વધી રહ્યા છે, તો એ ઇમ્પેક્ટ કન્ઝમ્પશન ઉપર દેખાઈ રહી છે આપણને. સેકન્ડલી એક જે પોઝિટિવ પોઈન્ટ છે કે જે ખરીફ ક્રોપ છે એના પર ડેટા ઘણા સારા દેખાઈ રહ્યા છે. એ પણ એક કમ્ફર્ટ લેવલ આરબીઆઈ ને આપી શકે છે. ઓવરઓલ મને એમ લાગે છે કે ક્રૂડના પ્રાઇસ છે, નેચરલ ગેસના પ્રાઇસ છે પણ હવે કંટ્રોલમાં આવેલા છે. તો આ બધી દ્રષ્ટિએ એવું લાગે છે કે આરબીઆઈ ને એક આ લાસ્ટ હાઇક થયા પછી એક ન્યુટ્રલ સ્ટાન્સ લેવી પૂરેપૂરી શક્યતા મને લાગે છે. ઓકે, તો આદિત્યજી, હવે સીપીઆઈ ફોરકાસ્ટ અને જીડીપી ફોરકાસ્ટ પર વ્યૂ જાણીએ તમારો. એવરેજ સીપીઆઈ ફોરકાસ્ટ 6.7% જે છે, તો અહીંયાથી નીચું આવે એ એક વધારે પડતો વ્યૂ ત્યાં બનતા દેખાઈ રહ્યા છે, જ્યારે જીડીપી ફોરકાસ્ટ 6.8 પર અનચેન્જ રહેશે, એટલે કે યથાવત રહેવાનું એક અનુમાન બનતું દેખાઈ રહ્યું છે. તો આ બંને સીપીઆઈ જીડીપી ફોરકાસ્ટ પર આપના શું વ્યૂઝ છે? બેઝિકલી આપણે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સની વાત કરીએ સીપીઆઈ પર, તો હું એવું માનું છું કે બેઝિકલી એનું ફોરકાસ્ટ લગભગ આની આસપાસ રહેશે અથવા થોડો એમાં પણ ઘટાડો આવી શકે, કારણ કે જે રીતે આપણે બધા સ્ટેપ્સ લીધા છે ને એની અસર આપણને આવનારા મહિનાઓમાં ચોક્કસ દેખાશે. અને જીડીપી નો સ્ટેન્ડ મારા ખ્યાલથી 6.5 થી 6.8 વચ્ચે રહે તો હું એવું માનું છું કે ઇવન આ કરંટ મેક્રો સિનારીઓમાં એ પણ ખૂબ જ આવકાર્ય હશે, કારણ કે જે રીતે ગ્લોબલ હેડવિન્ડ્સ છે અત્યારે આપણે છે ને ગ્લોબલ ઇકોનોમીને સાવ નજરઅંદાજ નહીં કરી શકીએ અને એકદમ એગ્રેસિવ બેટ્સ નહીં લઈ શકીએ, કારણ કે ચોક્કસપણે જે રીતે એક્સપોર્ટ્સમાં થોડો ઘટાડો આવ્યો છે, કરંટ એકાઉન્ટ ડેફિસિટ આપણું વધ્યું છે, અને ગ્લોબલી જે રીતે યુએસ, યુરોપ ને બધી ઇકોનોમીઝની અંદર પ્રેશર દેખાઈ રહ્યું છે, હું એવું માનું છું કે આપણું જીડીપી 6.5 થી 6.8 વચ્ચે રહે તો પણ એ ખૂબ જ સારું કહેવાશે, કારણ કે વર્લ્ડ બેંક જાતે કહે છે કે ભાઈ વર્લ્ડ ઇકોનોમીનો જીડીપી લગભગ 2.9% જેવો રહી શકે. તો એની સામે આપણે જો 6.5% પણ ગ્રોથ કરીએ તો ચોક્કસ એ બહુ મોટું આવકાર્ય પગલું રહેશે. ઓકે, તો એક આ વ્યૂ આદિત્યજી તરફથી બનતો દેખાઈ રહ્યો છે. અસીમજી, સીપીઆઈ જીડીપી ફોરકાસ્ટને લઈને આપના શું મત બનતા દેખાઈ રહ્યા છે? શું જાહેરાત થશે? સીપીઆઈ ના જે ડેટા આવશે, હું માનું ત્યાં સુધી જરૂરથી એક નીચા ફિગરની આપણે અપેક્ષા જોઈ શકીએ છીએ. અને ઘણા બધા એક સપોર્ટિવ, જે મેં વાત કરી પ્રમાણે જે મેક્રો દેખાઈ રહ્યા છે એ પ્રમાણે જરૂરથી આપણને એ બાબતમાં આપણને એક પોઝિટિવ સાઇન જોવા મળે એવી શક્યતા છે. જીડીપીની તો વાત કરીએ આપણે, જીડીપીના ડેટા જે અપેક્ષા 6.8 છે એ પણ આઈ થિંક ઘણું રિમાર્કેબલ કહી શકાય લુકિંગ ટુ ધી વર્લ્ડ સિચ્યુએશન. પણ મોંઘવારી દરમાં તો મને એક સાઇઝેબલ ઘટાડો થાય એવી શક્યતા આવનારા સમયમાં જોવા મળી રહી છે. એક જ ફેક્ટરનું ધ્યાન રાખવું પડશે કે ક્યાંક ને ક્યાંક ગ્રોથને ડેન્ટ ના થાય એવી પોલિસીમાં આપણને એનાઉન્સમેન્ટની અપેક્ષા રહેશે, અને ફોરકાસ્ટિંગ જે આરબીઆઈ નું આવશે એના ઉપર ફોકસ રહેશે. પણ મને એમ લાગે છે કે આ પોલિસી એક ખરેખર ઘણી ડાયરેક્શન આપતી જોવા મળી શકે છે, કારણ કે નવા 2023ની આ એક ફર્સ્ટ પોલિસી છે, અને આ પછીના જે આવશે એ આપણે એન્ડ ઓફ ધ યરમાં, એટલે ફિનાન્શિયલ યરના પૂરામાં લાસ્ટ આવશે. તો એ સંજોગોમાં હું માનું ત્યાં સુધી ધીસ વિલ બી ડેફિનેટલી ડિરેક્શન આપતી જોવા મળી શકે છે. ઓકે, તો એક આ વ્યૂ બનતો ખાસ કરીને આપણને દેખાઈ રહ્યો છે. અને હવે ગણતરીની જ મિનિટો બાકી છે. છેલ્લે આદિત્યજી, એક પોલિસી પહેલાં એક વ્યૂ તમારો લઈએ પીક રેપોરેટ સાયકલને લઈને. જે એક અનુમાન છે, આ સાયકલ 6.50% મેજોરિટીનું માનવું છે. તો રેપોરેટનું પીક ક્યાં સુધી બનશે, કઈ રીતે આપ વ્યૂ રાખી રહ્યા છો? હું માનું છું કે આ 6.50 આપણો એકચ્યુઅલી એક પીક રેટ હશે, કારણ કે આની ઉપર જો વધારો કરશું ને તો આપણને કન્ઝમ્પશન અને ડિમાન્ડમાં એની ખાસી આડી અસર આવતી દેખાશે, એટલે જેને આપણે ટર્મિનલ રેટ કહીએ. તો બેઝિકલી યુએસમાં પણ તમે જોશો તો ઓલરેડી એ લોકો 4.75 સુધી પહોંચી ગયા છે. એટલે બેઝિકલી હું માનું છું કે વૈશ્વિક સ્તર પણ બી બધી જ સેન્ટ્રલ બેન્કો પોતાના ટર્મિનલ રેટથી જરાક નજીક જ છે અથવા ઓલમોસ્ટ ત્યાં આવી ગયા છે. એટલે હું માનું છું કે અત્યારે જે આજે જો 25 બેઝિસ પોઈન્ટ વધે ને 6.5% આપણો રેપો રેટ થાય તો એ આપણો મેક્સ લેવલ હશે, ટર્મિનલ રેટ હશે, ને અહીંયાથી પછી ઇન્ટરેસ્ટ રેટ નીચે જતું તમને દેખાશે. તો એક આ વ્યૂ બનતો આપણને દેખાઈ રહ્યો છે. 1 મિનિટ જેટલો સમય. અસીમજી, આના પર જ આપનો એક ક્વિક વ્યૂ. ડેફિનેટલી મેં જે વાત કરી પ્રમાણે હું એગ્રી એટલા માટે થઉં છું કે જે હવેના રેટ છે રેપો રેટ, આનાથી ઉપર જશે તો ડેફિનેટલી કાઉન્ટર પ્રોડક્ટિવ થશે. અને મેં જેમ કહ્યું પ્રમાણે ઇન્ડિયા ઇઝ અ કન્ઝમ્પશન બેઝ ઇકોનોમી છે, એટલે એમાં આપણે એવું
રિસ્ક બિલકુલ નહીં લે અને કન્ઝમ્પશનને ક્યાંય પણ ડેન્ટ ના થાય એ જોવું જરૂરી છે. અને બહુ જ સાચી વાત એ છે કે હવે ધીસ અ પીક રેટ, આવનારા સમયમાં કદાચ આપણે એક ન્યુટ્રલ સ્થાન પછી આપણને રેટ ઘટતા પણ જોવા મળી શકે છે. કદાચ વહેલું છે આ પ્રિડિક્શન, પરંતુ આ એક ટ્રેન્ડ ચોક્કસ જોવા મળી શકે છે. ઓકે, તો એક વ્યૂ આપણને દેખાઈ રહ્યો છે. ખાસ કરીને અનુમાન જે બનતું દેખાઈ રહ્યું હતું, આપણે એના પર એકવાર નજર કરી લઈએ. ગણતરીની સેકન્ડ્સ બાકી છે. આરબીઆઈ પોલિસીને લઈને જે અપેક્ષા બનતી દેખાઈ રહી હતી, ભારતના જીડીપી ગ્રોથનું જે અનુમાન છે અત્યારે ઇકોનોમિક સર્વે 7% FY23 અને આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આ સાથે જ વાત કરીએ પોલિસીથી જે અપેક્ષા બનતી દેખાઈ રહી છે, રેપો રેટ દરમાં જે ફેરફાર છે મેજોરિટી 70% માની રહ્યા છે કે 25 બેસિસ પોઈન્ટનો વધારો કરવામાં આવશે આરબીઆઈ દ્વારા અહીંયા ખાસ કરીને. તો એના પર આપણું એક ફોકસ રહેશે. સાથે જ બીજી અપેક્ષા બનતી દેખાઈ રહી છે આરબીઆઈ મોનેટરી પોલિસીને લઈને કે શું આ છેલ્લો વધારો હશે. બધાનું માનવું છે કે હા, આ છેલ્લો વધારો. ત્યારબાદ આરબીઆઈ એક પોઝ લેતું આપણને અહીંયાથી દેખાશે. અન્ય અપેક્ષા તરફ નજર કરીએ. ખાસ કરીને રેપો રેટ પીક સાયકલ જે છે એ આપણને ક્યાં સુધી જોવા મળશે એના પર જે અનુમાન બનતું દેખાઈ રહ્યું છે. 6.50% પર 90% જે છે મેજોરિટી માની રહ્યા છે કે આ સાયકલમાં 6.50% સુધી પીક રેપો રેટ સાયકલ આપણને દેખાઈ રહ્યું છે. અસમજી, માર્કેટ પર એકવાર નજર કરી લઈએ. જે રીતે એક પોલિસીની અમુક સેકન્ડ્સ પહેલાં આપણે જોઈ રહ્યા છે, નિફ્ટી અત્યારે તમે જુઓ 17,850 પર 0.5% એક તેજી સાથે. સેન્સેક્સમાં પણ તેજી વધતી દેખાઈ રહી છે. નિફ્ટી બેંક આજે ખાસ ફોકસમાં રહેશે પોલિસીની જાહેરાત બાદ. કઈ રીતે અત્યારે તમે માર્કેટને એક જોઈ રહ્યા છો, એક ફંડામેન્ટલ વ્યૂ આપનો અસીમજી? Spring season, what we call the Vasant Ritu. It's a season of hope and optimism. I take this opportunity to convey my season's greetings to everyone. As I set out the first monetary policy statement of the new year, I am reminded of the historical significance of 2023 for the Reserve Bank of India. From being a joint stock company, the Reserve Bank was brought into public ownership on 1st January 1949. Thus, 2023 marks the 75th year of public ownership of the Reserve Bank and its emergence as a national institution. This is an opportune moment to briefly reflect upon the evolution of monetary policy over this period. In the 2 decades after independence, the Reserve Bank's role was to support the credit needs of the economy under the 5-year plans. The following 2 decades were characterized by bank nationalization in 1969, the oil shocks and monetization of large budget deficits, and sharp rise in money supply and inflation. Monetary targeting was adopted in the mid-1980s to contain growth in money supply and curb inflation pressures. Since the early 1990s, as everyone knows, the Reserve Bank focused on market reforms and institution building. A multiple indicator approach was adopted in April 1998, under which a host of indicators were monitored for policy making. In the aftermath of the global financial crisis and the taper tantrum, as inflationary conditions worsened in India, flexible inflation targeting, that is the FIT, was formally adopted in June 2016 to provide a credible nominal anchor for monetary policy. As we know, the primary objective of monetary policy under the flexible inflation targeting framework is to maintain price stability while keeping in mind the objective of growth. Coming to present times, the unprecedented events of the last 3 years have put to test monetary policy framework across the world. In a very short period, monetary policies across the world have veered from one extreme to the other in response to a series of overlapping shocks. In contrast to the great moderation era of the 1990s and the early part of the current century, monetary policy was confronted with an unprecedented contraction in economic activity, followed by a surge in global inflation. This calls for a deeper understanding of the structural changes in global economy and inflation dynamics and their implications for conduct of monetary policy. In the current unsettled global environment, emerging market economies are facing sharp trade-offs
between supporting economic activity and controlling inflation while preserving policy credibility. As global fault lines emerge in trade, technology and investment flows, there is an urgent need to reinforce global cooperation. The world is looking to India, now at the helm of G20, to energize global partnership in several critical areas. This reminds me of what Mahatma Gandhi had said. I do believe, and I quote, I do believe that India can make a lasting contribution to the peace and solid progress of the world, unquote. I would now focus on the decisions and deliberations of the Monetary Policy Committee. As you would be aware, the Monetary Policy Committee, that is the MPC, met on 6th, 7th and 8th February based on an assessment of the macroeconomic situation and its outlook. The MPC decided by a majority of 4 members out of 6 to increase the policy repo rate by 25 basis points to 6.5% with immediate effect. Consequently, the standing deposit facility, that is SDF rate, will stand revised to 6.25%, and the marginal standing facility, that is the MSF rate, and the bank rate to 6.75%. The MPC also decided by a majority of 4 out of 6 members to remain focused on withdrawal of accommodation to ensure that inflation remains within the target going forward while supporting growth. Let me now explain the MPC's rationale for these decisions on the policy rate and the stance. The global economic outlook does not look as grim now as it did a few months ago. Growth prospects in major economies have improved while inflation is on a descent, though inflation still remains well above the target in major economies. The situation remains fluid and uncertain. Reflecting this recent optimism, the IMF has revised upwards the global growth estimates for 2022 and 2023. As price pressures wane, several central banks have opted for slower rate hikes or pauses. The US dollar has retreated sharply from its highest level in 2 decades. Tighter financial conditions caused by aggressive monetary policy actions, volatile financial markets, debt distress, protracted geopolitical tensions, and fragmentation continue to impart high uncertainty to the outlook for the global economy. Amidst these volatile global developments, the Indian economy remains resilient. Real GDP growth is estimated at 7% in 2022-23, according to the first advance estimate of the National Statistical Office, that is the NSO. Higher Rabi acreage, sustained urban demand, improving rural demand, robust credit expansion, gains in consumer and business optimism, and the government's enhanced thrust on capital expenditure and infrastructure in the recently presented Union Budget 23-24 should support economic activity in the coming year. Weak external demand and the uncertain global environment, however, would be a drag on the domestic growth prospects. Consumer price inflation in India moved below the upper tolerance level during November and December 2022, driven by a strong decline in prices of vegetables. Core inflation, however, remains sticky. Looking ahead, while inflation is expected to moderate in 2023-24, it is likely to rule above the 4% target. The outlook is clouded by continuing uncertainties from geopolitical tensions, global financial market volatility, rising non-oil commodity prices, and volatile crude oil prices. At the same time, economic activity in India is expected to hold up well. The rate hikes since May 2022 are still working their way through the system. On balance, the MPC was of the view that further calibrated monetary policy action is warranted to keep inflation expectations anchored,
break the persistence of core inflation and thereby strengthen the medium-term growth prospects. Accordingly, the MPC decided to raise policy repo rate by 25 basis points to 6.5%. The MPC will continue to maintain strong vigil on the evolving inflation outlook so as to ensure that it remains within the tolerance band and progressively aligns with the target. Inflation is expected to average 5.6% in the fourth quarter of 23-24, while the policy repo rate is, after today's revision, now stands at 6.5%. Adjusted for inflation, the policy rate still trails its pre-pandemic levels. Liquidity remains in surplus with an average daily absorption of 1.6 lakh crore under the LAF in January 23. The overall monetary conditions therefore remain accommodative, and hence the MPC decided to remain focused on withdrawal of accommodation. I would now like to provide our assessment of growth and inflation. First, I would like to take up growth. Available data for Q3 and Q4 of the current financial year, that is 22-23, indicate that economic activity in India remains resilient. Urban consumption demand has been firming up, driven by sustained recovery in discretionary spending, especially on services such as travel, tourism, and hospitality. Passenger vehicle sales and domestic air passenger traffic posted robust year-on-year growth. Domestic air passenger traffic crossed pre-pandemic levels for the first time in December 2022. Rural demand continues to show signs of improvement as tractor sales and two-wheeler sales expanded in December. Several high-frequency indicators also point towards strengthening of activity. I have listed out some of the high-frequency indicators which show improvement and strengthening of activity in the footnote of my statement. As you know, the statement will be uploaded in the RBI website, so if you are interested, you may like to have a look at it. Investment activity continues to gain traction. Non-food bank credit expanded by 16.7% as on January 27, 2023. The total flow of resources to the commercial sector has increased by rupees 20.8 lakh crore during 22-23 so far, as against 12.5 lakh crore rupees a year ago. Indicators of fixed investment, that is cement output, steel consumption, and production and import of capital goods, registered robust growth in November and December. In several sectors such as cement, steel, mining and chemicals, there are signs that additional capacity is being created in the private sector. According to the RBI survey, seasonally adjusted capacity utilization increased to 74.5% in Q2 22-23. The drag from the net external demand, on the other hand, continued as merchandise exports contracted in Q3 22-23. On the supply side, agricultural activity remains strong with good rabi sowing, higher reservoir levels, good soil moisture, favorable winter temperature, and comfortable availability of fertilizers. PMI manufacturing and PMI services remained in expansion at 55.4 and 57.2 respectively in January 23. Turning to the outlook, the expected higher rabi output has improved the prospects of agriculture and rural demand. The sustained rebound in contact intensive sectors should support urban consumption. Broad-based credit growth, improved capacity utilization, government's thrust on capital expenditure and infrastructure in the union budget recently presented should bolster investment activity. Let me repeat, broad-based credit growth,
improving capacity utilization, government's thrust on capital spending and infrastructure should bolster investment activity. According to our surveys, manufacturing, services and infrastructure sector firms are optimistic about the business outlook. On the other hand, protracted geopolitical tensions, tightening global financial conditions, and slowing external demand may continue as downside risks to domestic output. Taking all these factors into consideration, the real GDP growth for 2023-24 is projected at 6.4%. I repeat, the real GDP growth for 2023-24, that's for the next financial year, is projected at 6.4%, with Q1 at 7.8%, Q2 at 6.2%, Q3 at 6%, and Q4 at 5.8%. The risks are evenly balanced. I would now like to turn to inflation. Headline CPI inflation moderated by 105 basis points during November-December 2022 from its level of 6.8% in October 22. So October 22 it was 6.8%, and by end December, I mean going by the December data, there was a moderation of 105 basis points, and that was quite a significant moderation. This was due to a softening in food inflation on the back of sharp deflation in vegetable prices, which more than offset the inflationary pressures from cereals, protein-based food items, and spices. As a result of this earlier than anticipated steeper seasonal decline in vegetable prices, inflation for Q3 22-23 has turned out to be lower than our projections. Core inflation, that is CPI excluding food and fuel, however, remained elevated. Going ahead, the food inflation outlook will benefit from a likely bumper Rabi harvest led by wheat and oilseeds. Mandi arrivals and Kharif paddy procurement have been robust, resulting in improvement in buffer stocks of rice. All these developments augur favorably for the food inflation outlook in 2023-24. Considerable uncertainties remain on the likely trajectory of global commodity prices, including price of crude oil. Commodity prices may remain firm with the easing of COVID-19 related restrictions in some parts of the world. The ongoing pass-through of input costs, especially in services, could keep core inflation at elevated levels. The commitment to fiscal consolidation that has been carried forward in the Union Budget 23-24 and the future trajectory of reducing the gross fiscal deficit will engender an environment of macroeconomic stability. This augurs well for the inflation outlook. Further, the low volatility of the Indian rupee relative to the peer currencies limits the impact of imported price pressures and other global spillovers. Taking into account these factors and assuming an average crude oil price Indian basket at $95 per barrel, inflation is projected at 6.5% for the current financial year, that is 2022-23, with Q4 at 5.7%. On the assumption of a normal monsoon, CPI inflation, now I am giving the projection for the next year. On the assumption of a normal monsoon, CPI inflation is projected at 5.3% for 2023-24, with Q1 at 5%, Q2 at 5.4%, Q3 at 5.4%, and Q4 at 5.6%. The risks are evenly balanced. Headline inflation has moderated with negative momentum in November and December. But the stickiness of core or underlying inflation is a matter of concern. We need to see a decisive moderation in inflation. We have to remain unwavering in our commitment to bring down CPI headline inflation. Thus, monetary policy has to be tailored
to ensuring a durable disinflation process. A rate hike of 25 basis points is therefore considered as appropriate at the current juncture. The reduction in the size of the rate hike provides the opportunity to evaluate the effects of the actions taken so far on the inflation outlook and on the economy at large. It also provides elbow room to weigh all incoming data and forecasts to determine appropriate actions and policy stance going forward. Monetary policy will continue to be agile and alert to the moving parts of the inflation trajectory to effectively address the challenges to the economy. I now turn to the liquidity and financial market conditions. As we approach the end of 2022-23, it is worthwhile to recapitulate the key developments on the monetary policy front over the last 1 year. After the onset of the war in Europe, which drastically altered the global inflation dynamics, the global growth inflation dynamics across the world, including India, we have taken a series of steps in the best interest of the Indian economy. We accorded primacy to price stability over growth in April 2022. We instituted a major reform in monetary policy operating procedure through the introduction of the Standing Deposit Facility, that is SDF. We restored the width of the policy corridor to its pre-pandemic level. We raised the repo rate by 40 basis points and the cash reserve ratio by 50 basis points in an off-cycle meeting in May 2022. We shifted the policy stance to focus on withdrawal of accommodation. We continued the rate tightening cycle in every meeting of the MPC thereafter. And we adopted a nimble and flexible approach to liquidity management by conducting both variable rate reverse repo and variable rate repo operations as per requirement. As a result of all these measures, and this is very important, as a result of all these measures, the real policy rate has been nudged into positive territory. The banking system has moved out of the Chakravyuh of excess liquidity. Inflation has shown signs of moderation and is moderating, and economic growth continues to be resilient. As I make this statement, system liquidity remains in surplus, though of a lower order compared to April 2022. In the period ahead, while higher government expenditure and anticipated return of forex inflows are likely to augment systemic liquidity, it would get modulated by the scheduled redemption of the LTRO and TLTRO funds during February to April 2023. Under TLTRO and LTRO, as you would recall, during the COVID times, we had injected a lot of liquidity for periods ranging between 1 year to 3 years. And the last bit of that is coming back into RBI during February to April. The Reserve Bank will remain flexible and responsive towards meeting the productive requirements of the economy. We will conduct operations on either side of the LAF depending on the evolving liquidity conditions. As part of our gradual move towards normalizing liquidity and market operations, it has now been decided to restore market hours for the government securities market to the pre-pandemic timing of 9 a.m. to 5 p.m. Moreover, as part of our ongoing endeavor to further develop the government securities market, we propose to permit lending and borrowing of G-Secs. This will provide investors with an avenue to deploy their idle securities, enhance portfolio returns, and facilitate wider participation. This measure will also add depth and liquidity to the G-Sec market, aid efficient price discovery,
and work towards a smooth completion of the market borrowing program of the center and the states. The pace of transmission of monetary policy actions to both lending and deposit rates has strengthened in the current tightening cycle. The weighted average lending rate, that is WLR, on fresh rupee loans and outstanding rupee loans. There are two components. One is on the fresh loans that's now being given, and on the outstanding loans, they increased by 137 basis points and 80 basis points respectively during May to December. The weighted average domestic term deposit rate for fresh deposits and outstanding deposits increased by 213 and 75 basis points respectively. The Indian rupee has remained one of the least volatile currencies among its Asian peers in the calendar year 2022 and continues to be so this year also. Similarly, the depreciation and the volatility of the Indian rupee during the current phase of multiple shocks is far lower than what it was during the global financial crisis and the taper tantrum. In a fundamental sense, the movements of the rupee reflect the resilience of the Indian economy. On this matter of volatility and depreciation, I have provided some comparison with other countries, with the Asian peers, as I mentioned, and also I have given a comparison with the scenario which prevailed during the taper tantrum and during the global financial crisis. That is all contained in the footnote of my statement. If those of you who are interested may like to refer to it. I now turn my focus to the external sector. The current account deficit for the first half of 22-23 stood at 3.3% of GDP. The situation has shown improvement in Q3 22-23 as imports moderated in the wake of lower commodity prices, resulting in narrowing of the merchandise trade deficit. Further, services exports rose by 24.9% year-on-year in Q3 22-23, driven by software, business and travel services. Global software and IT services spending is expected to remain strong in 2023. Remittance growth for India in the first half of 22-23 was around 26%, more than twice the World Bank's projection for the year. This is likely to remain robust owing to better growth prospects of the Gulf countries. The net balance under services and remittance are expected to remain in large surplus, partly offsetting the trade deficit. The current account deficit is expected to moderate in H2, that is in the second half of 22-23, and remain eminently manageable and within the parameters of viability. On the financing side, net foreign direct investment, that is FDI flows, remains strong at $22.3 billion during April to December 22. Foreign portfolio inflows have shown signs of improvement with positive flows of $8.5 billion during July to February, led by equity flows. It has to be recognized that if you take the full year, it's in the, it is still negative. But the point I am making is that from July onwards, the foreign portfolio investments, the foreign portfolio flows have picked up. Of course, it has seen a kind of a up and down, month on month. But overall, from July onwards, it is a positive flow, positive inflow of 8.5 billion between July to February 6th. Net inflows under the non-resident deposits, and this is again important, net inflows under non-resident deposits increased to $3.6 billion during April-November 22 from $2.6 billion a year ago, boosted by the Reserve Bank's July 6th measures to attract inflows into the country. Foreign exchange reserves have rebounded from $524.5 billion on October 21st, 2022 to $5.6.8 billion as on January 27th this year, that is January 27th, 2023. And this covers around 9.4 months of
projected imports of 2022-23. India's external debt ratios are lower by international standards, and I have provided some data again to back the statement. When I am saying that India's external debt ratios are low by international standards, I have backed it up with data which is given in the footnote of my statement. I shall now announce certain additional measures, and there are about, I think, 6 measures. There are 5 measures, and they are very important. I request your patience. The first one relates to penal interest or penal charges on loans. At present, regulated entities of the Reserve Bank are required to have a policy for levy of penal interest on advances. The regulated entities, however, follow divergent practices on levying of such charges. In certain cases, these charges are found to be excessive. To further enhance transparency, reasonableness, and consumer protection, draft guidelines on levy of penal charges will be issued to obtain comments from stakeholders. The next announcement relates to climate risk and sustainable finance. Recognizing the importance of climate-related financial risks which may have financial stability implications, the Reserve Bank had issued a discussion paper on climate risk and sustainable finance on sometime in July last year, that is in July 22. Based on the feedback received, it has been decided to issue guidelines for, and there are 3 things here. It has been decided to issue guidelines for the regulated entities on number 1, a broad framework for acceptance of green deposits; 2, disclosure framework on climate related financial risks; and 3, guidance on climate scenario analysis and stress testing. So these measures together will ensure that our financial system also starts developing, starts building in the forces of resilience to withstand any possibility or any possible emergence of vulnerability to climate change. And I think these measures are quite timely. These are the first set of measures. There are a few other measures which will follow in due course. But for the time being, we are announcing these 3 measures. The next one relates to expansion of the scope of the TRADES platform. For the benefit of MSMEs, the Reserve Bank had introduced a framework in 2014 to facilitate financing of their trade receivables, that is the trade receivables of the MSMEs through the trade receivables discounting system, that is the TRADES. It is now proposed to expand the scope of TRADES by, first, providing insurance facility for invoice financing; second, permitting all entities and institutions to undertaking factoring business to participate as financiers in TRADES; and third, permitting rediscounting of invoices, that is developing a secondary market in TRADES. These measures are expected to improve the cash flows of the MSMEs. The next announcement, the next measure relates to extending UPI for inbound travelers to India. UPI has become hugely popular for retail digital payments in India. It's now proposed to permit all inbound travelers to India to use UPI for their merchant payments, that is P2M, while there in the country. To begin with, this facility will be extended to travelers from G20 countries arriving at select international airports. And this is to begin with. Going forward, obviously, it will be expanded based on our experience. And the last announcement again relates to, it's an announcement which is again for the benefit of the common person. This relates to QR code based coin vending machine and launching of a pilot project. The Reserve Bank of India will launch a pilot project on QR code based coin vending machine in 12 cities. These vending machines will dispense coins against debit to customers' account using UPI instead of physical tendering of bank notes. This will enhance the ease of access to coins.
Based on the learnings from the pilot, guidelines will be issued to banks to promote distribution of coins using these machines. I would now like to conclude as follows. As we begin a new year, and we have just started the calendar year, we are going to soon start a new financial year. As we begin a new year, it's a good time to reflect upon our journey so far and what lies ahead. When I look back, it is heartening to note that the Indian economy successfully dealt with multiple major shocks in the last 3 years and has emerged stronger than before. India has the inherent strength, an enabling policy environment, and strong macroeconomic fundamentals and buffers to deal with the future challenges. I am reminded here of the words of Netaji Subhash Chandra Bose, never lose your faith in the destiny of India. Thank you. Namaskar. ગુડ મોર્નિંગ. અને ક્રેડિટ પોલિસી આવી ગઈ છે રેપો રેટમાં, જે આપણે ધાર્યું હતું 0.25 બેસિસ પોઈન્ટનો વધારો કરશે, એ કરવામાં આવ્યો છે. 6.25%થી 6.50નો આપણે રેપો રેટ આવતા જોયો છે. એસડીએફ રેટ્સમાં પણ એક એડજસ્ટમેન્ટ થયું છે, 6%માંથી 6.25% પર કરવામાં આવ્યું છે. અને એમએસએફ રેટમાં પણ 6.5%થી 6.7% પર ચેન્જ કરવામાં આવ્યો છે. પોલિસી સ્ટેન્સ સેમ રાખવામાં આવ્યો છે. અકોમોડેશન ઓફ વિડ્રોઅલ સ્ટેન્સ રહેશે આગળ જતાં પણ, એટલે એક ઇન્ફ્લેશનને ફાઇટ કરવાની હજી પણ ગવર્મેન્ટની જે આરબીઆઈની જે ફાઇટ છે એ ચાલુ જ રહેશે. ઘણા બધા બીજા પણ મેજર્સ, સ્પેશિયલ મેજર્સ પણ કરવામાં આવ્યા છે. હજી ગ્લોબલ કન્સર્ન, ગ્લોબલ માર્કેટની વોલેટિલિટી હજી કન્સર્ન છે. ક્રૂડના પ્રાઇસીસ અને ક્રૂડની પ્રાઇસીસ વોલેટિલિટી હજી પણ કન્સર્ન છે. પણ એફપીઆઈ ફ્લોઝમાં આપણે એક વધારો જોયો છે. જુલાઈ ઓનવર્ડ્સથી ફેબ્રુઆરી સુધીમાં એક સારો ઇન્ફ્લો આપણે આવતા જોયો છે, $8.5 બિલિયન એમ પણ એમને મેન્શન કર્યું છે. કરંટ એકાઉન્ટ ડેફિસિટ મોડરેટ થશે સેકન્ડ હાફ FY23માં, એમ પણ એમને કહ્યું છે. તો એક સીપીઆઈ ઇન્ફ્લેશનમાં પણ એમને એક રીચેન્જ કર્યો છે. ક્વાર્ટર 5%માં જોવાઈ રહ્યો છે FY24માં, Q2 FY24માં 5.4%, Q3 FY24માં 5.4% અને Q4 FY24માં 5.6%. સીપીઆઈ ઇન્ફ્લેશનનો જે રેટ છે FY23 માટે 6.5% હવે રાખવામાં આવ્યો છે ફ્રોમ 6.7%. તો એક લોઅર કરવામાં આવ્યો છે 20 બેઝિસ પોઈન્ટથી. સાથે જ જીડીપી ગ્રોથના પણ એક રિવાઇઝ ફિગર આપણને આવતા જોવા મળી રહ્યા છે. રિયલ જીડીપી ગ્રોથ આપણને એસ્ટિમેટ ઇન્ક્રીઝ કરવામાં આવ્યો છે 7% ફ્રોમ 6.8% અર્લિયર. અને સાથે જ જોઈએ તો રિયલ જીડીપી ગ્રોથનું અનુમાન જે ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે FY24 માટે 6.4% માટે, એમાં Q1માં 7.8%, Q2 FY24 6.2%, Q3માં 6% રાખવામાં આવ્યું છે FY24માં, અને સાથે જ Q4માં 5.8%નું એક જીડીપી અનુમાન, રિયલ જીડીપીનું અનુમાન રાખવામાં આવ્યું છે, એસ્ટિમેટ કરવામાં આવ્યું છે. પણ આગળ આપણે ચર્ચા કરીશું આરબીઆઈ પોલિસી પર. મારી સાથે સુનિધિ સિક્યોરિટીઝના સિદ્ધાર્થ કોઠારી જોડાઈ ગયા છે. સિદ્ધાર્થજી, ગુડ મોર્નિંગ. અને જે પોલિસી સ્ટેન્સ અને પોલિસીમાં જે આપણે ચેન્જીસ જે આપણા ધારા પ્રમાણે જ માર્કેટની જે આશા હતી એ પ્રમાણે જ આવી રહ્યા છે, પણ તમારા માટે મેઇન ટેક અવે પોઈન્ટ્સ કયા રહ્યા? હાજી, ઓવરઓલ એક્સપેક્ટેશન પ્રમાણે પોલિસી આવી છે, પણ એમાં સાથે એ લોકોએ અમુક ડોવિશ ટચ પણ આપ્યા છે. તો એક તો કે ભાઈ એ લોકોએ જે 25 પૈસાનું રેટ હાઇક કર્યું એના સાથે એક એક્સપેક્ટેશન આપ્યું છે કે ભાઈ આ જે છે આ લોકોએ અત્યાર સુધી જેટલા રેટ હાઇક કર્યા, એટલે 250 બેસિસ પોઈન્ટના રેટ હાઇક જે આવ્યા છે, તો એના પછી એવું લાગે છે કે અહીંયાથી હવે રિવ્યૂ કરવાની જરૂરત છે. તો એ જે છે એક બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્ડિકેશન આપ્યું છે કે પ્રોબેબલી નેક્સ્ટ ટાઈમ એ લોકો અત્યારના અગ્રેસિવલી ફર્ધર ટાઇટનિંગમાં કદાચ ન આવે, એ એક ઇન્ડિકેશન આપ્યું છે.
હાલાકી સાથે એમના સાથે એમ પણ મેન્શન કર્યું કે જે કોર ઇન્ફ્લેશન સ્ટિકી છે અને રેટ હાઇક, એટલે શું છે કે એ લોકોએ અત્યારના એક થોડુંક એક ડોવિશ એક ટચ ત્યાંથી આપ્યો છે. નંબર 1, એ લોકો અહીંયાથી એકનોલેજ કર્યું કે ઇન્ફ્લેશન થોડોક નીચે આવી રહ્યો છે, અહીંયાથી જોઈ રહ્યા છે, પણ છતાં પણ કોરના ઉપર જે ધ્યાન છે એ એમનું એકદમ સ્થગિત છે, કે એકદમ એ પ્રમાણે જોઈ રહ્યા છે કે હજી પણ કોર એક સ્ટિકી છે, એટલે દે આર કીપિંગ ધ ઓપ્શન્સ ઓપન. સેકન્ડલી, ગ્રોથ માટે જે કીધું છે કે ભાઈ જે રીતે કરંટ યરનું એ લોકોએ થોડુંક અપવર્ડ રિવાઇઝ કર્યું ફ્રોમ 6.8% to 7%, દેટ શોઝ કાઇન્ડ ઓફ અ કોન્ફિડન્સ કે ભાઈ જે CHRનો એસ્ટિમેટ હતો એના સાથે એ લોકોએ અલાઇન કર્યું. અને સેકન્ડલી ઓલ્સો FY24 માટે પણ એમનું જે ગ્રોથ એસ્ટિમેટ છે 6.4% છે, વિચ ઇઝ લુકિંગ ટુ બી બિટ ઓપ્ટિમિસ્ટિક એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ. બટ આઈ થિંક ગ્રોથ એટલે જે છે આગળ જઈને આપણને ખબર પડશે. સો ઓવરઓલ આઈ વિલ સે કે they have tried to put up a very optimist rather I will say કે they have put up a very confident face from here that yes કે આ રેટ આપણે લઈને પણ અગર 6.5% અત્યારનો જે રેપો રેટ આવ્યો છે which was in February 2019, so this is kind of કે we have reverted to a normal situation. So this is perhaps putting up a very confident face, and એમનું જે assessment છે કે India is really coming out very strongly and it has come out very strongly. It is kind of like reassuring as far as the RBI policy is concerned, and they are in control of the situation. એબ્સોલ્યુટલી આ પોલિસી એ દર્શાવી રહી છે કે કેટલી કંટ્રોલમાં છે, કેટલી ગ્રાઉન્ડ લેવલ પર એ લોકો જે કામ કરી રહ્યા છે ને એને જે નંબર્સ આપણને કહી રહ્યા છે. પણ જે સિદ્ધાર્થજી, જે ઇન્ફ્લેશન પર એક આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, એના પણ એસ્ટિમેટ્સ જે છે એ ડિક્રીઝ કર્યા છે. હવે ઇન્ફ્લેશનને ફાઇટ આપણે બધા જ કરી રહ્યા છે વર્લ્ડ ઓવર, પણ આપણે એક બેટર પોઝિશનમાં છે. અને જે એક અનુમાન આપ્યા છે FY24 સુધી, કઈ રીતે ઇન્ફ્લેશનને ટેકલ થતા તમે જોઈ રહ્યા છો? મારા પણ એમ છે કે એટલે આરબીઆઈનું પણ જે કહેવાનું છે અને ગ્લોબલી એક છે કે અનસર્ટનિટી હજી પણ છે, કેમ કે કોર ઇન્ફ્લેશન જે છે, કોર ઇન્ફ્લેશન હજી પણ એમાં એક અપસાઇડ રહે છે. એટલે હજી તક એનું ડિસઇન્ફ્લેશન નંબર્સ કે જેને કહેવાય કે રિયલાઇઝડ કોર ઇન્ફ્લેશન જે છે હજી તક દેખાઈ નથી રહ્યું એવી રીતે. એટલે ગોઈંગ ફોરવર્ડ ઓલ્સો અહીંયાથી એમ લાગે છે કે અગર ઇન્ફ્લેશન જેવી રીતે એમને પ્રોજેક્શન કર્યું છે 5.3%નું, અમારું પણ એસ્ટિમેટ અરાઉન્ડ 5.1%નું છે, તો ઓલરેડી એક જે જોઈ રહ્યા છે કે ભાઈ વી આર ઓલરેડી નાઉ ઇન્ટુ રિયલ પોઝિટિવ ઇન્ટરેસ્ટ રેટ્સમાં આવી રહ્યા છે. તો દેટ ઇન ઇટસેલ્ફ આઈ વુડ રાધર રીડ એઝ અ પોઝિટિવ ટેન્જન્ટ ફ્રોમ હિયર રાધર દેન રીડિંગ too much into the core at the moment, because અહીંયાથી કહે છે કે ઇન્ફ્લેશન આપણે અહીંયા આગળથી સબસાઇડ થશે, અહીંયાથી ડિસઇન્ફ્લેશનરી ટ્રેન્ડ હેડલાઇનમાં આવી રહ્યો છે. જેમને જે રીતે એમનું મેન્શન કર્યું છે કે બિકોઝ ઓફ ફેવરેબલ રેબી ક્રોપ એન્ડ ધ સિચ્યુએશન ત્યાં આગળથી ફૂડ એન્ડ બેવરેજીસનું ને એ બધું આપણું ઇન્ફ્લેશન નીચે આવશે, તો દેટ ઇઝ અ ગુડ સાઇડ. બટ એટ ધ સેમ ટાઈમ ગવર્મેન્ટ હેઝ નોટ મેન્શન, ધ આરબીઆઈ હેઝ નોટ મેન્શન એનીથિંગ ઓન ધ કોર સાઇડ. તો એ જે છે એના લીધે એક લાગે છે કે આરબીઆઈ ઇઝ બિટ સ્ટ્રોંગલી વર્ડેડ કે ભાઈ દે હેવ ગોન અહેડ વિથ અ 25 બેસિસ પોઈન્ટ રેટ હાઇક. કોર ઇન્ફ્લેશન હજી પણ એક સ્ટિકી ગ્રાઉન્ડ પર છે એટલું મેન્શન કર્યું છે. અને મે બી આપણે એક રેટ હાઇક જોઈ રહ્યા છે, અને મે બી વી વર એક્સપેક્ટિંગ, કારણ કે જે રીતે ગ્લોબલ સિચ્યુએશન પણ બની રહી છે, આપણે વીલ હેવ ટુ કીપ અ પેસ અને વિધિન ડોમેસ્ટિક સિચ્યુએશન એઝ વેલ. સાથે જ આપણી સાથે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી અને અશ્વિન પારેખ એડવાઇઝરી સર્વિસીસના અશ્વિન પારેખ જોડાઈ રહ્યા છે. ગુડ મોર્નિંગ જેન્ટલમેન. અને પહેલાં અશ્વિનભાઈ, કઈ રીતે તમે જોઈ રહ્યા છો આપણા એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ્સ પર આ એક પોલિસી આવતા દેખાઈ રહી છે, એક ઓપ્ટિમિસ્ટિક પોલિસી આવતા દેખાઈ રહી છે, કઈ રીતે તમે રીડ કરી રહ્યા છો? જો અમે દિશાની દ્રષ્ટિએ જોઈએ તો 3 મહત્વના મુદ્દા રહેશે જોવાના આપણે. પહેલું તો એ કે આપણે જોઈ શકીએ ધીરે ધીરે કરતા મોનેટરી પોલિસી ઉપરનો એમ્ફોસિસ ઘટતું જાય છે. એટલે કે જે ગ્રોથ માટે સેન્ટ્રલ બેંક, દુનિયાની બધી સેન્ટ્રલ બેંકોએ જે પ્રયાસ કરવો પડેલો અને લિક્વિડિટી બધાએ પમ્પિંગ કરેલી અને પછી લિક્વિડિટી મેનેજ કરવાની, સાથે સાથે ઇન્ફ્લેશન મેનેજ કરવાનું, સાથે સાથે કરન્સી પેરિટી મેનેજ કરવાની, ધીરે ધીરે હવે એનો ભાર આરબીઆઈ ઉપરથી એટલે કે મોનેટરી પોલિસી ઉપરથી હળવો થતો જાય છે. હવે બાકીનું જે ગ્રોથનો જે પ્રોગ્રામ છે કદાચ ફિસ્કલ મેજર્સથી, એટલે કે એક સરકારની જવાબદારી હવે બને. આરબીઆઈએ હવે સુધીના એટલે કે આટલા છેલ્લા 2.5 વર્ષના આ પ્રોગ્રામ દરમિયાનમાં
2 કે 3 વસ્તુઓ જે સૂચવવાની જે એમને જે સૂચવ્યું છે એ પ્રમાણે હવે દિશા પકડશે. લિક્વિડિટી મેનેજમેન્ટ એ એકદમ ફ્લશ થઈ ગયેલી ઇકોનોમી જે લિક્વિડિટીથી એક સમયમાં કરવામાં આવેલી એને હવે ધીરે ધીરે કરીને ફ્લશ કરી રહ્યા, ધીરે ધીરે કરીને કાઢી રહ્યા છે. એટલે હવે લિક્વિડિટીના લેવલ્સ એકદમ મોડરેટ થયા છે આરબીઆઈ ગવર્નર સાહેબે કહ્યું કરીને. એટલે કે આપણે પહેલી દિશા જોઈએ કે મોનેટરી પોલિસી ઉપરનો જે એક એમ્ફોસિસ હતું બધી જ વર્લ્ડ ઓવરની મોટી ઇકોનોમીમાં એની ઉપરથી ધીરે ધીરે કરતા એમ્ફોસિસ ઘટતું જશે. બીજું આપણે જોયું કે 6 માંથી 4 જ મેમ્બર પોલિસીઓએ આ રેટ ઉપર 25 બેઝિસ પોઈન્ટ્સના હાઇક ઉપર એપ્રુવલ કર્યું છે, એક્સેપ્ટ કર્યું છે. એટલે આપણે કદાચ નેરેટિવ વાંચવું પડે આગળ જઈને આપણને જ્યારે આખી મિનિટ્સો આવશે 4-5 દિવસમાં આરબીઆઈ એને પબ્લિશ કરશે ત્યારે આપણને બાકીના 2 મેમ્બર્સો જેણે આ એક પોલિસી ડિસિઝન્સ ઉપર એગ્રી નથી કર્યું, કાં તો સ્ટાન્સ ઉપર ન કર્યું હોય, કાં તો રેટ ઉપર નથી ના હોય, કે કદાચ કોઈક બીજા અનુમાન ઉપર આઉટલુકના અનુમાન ઉપર કદાચ ન કર્યું હોય, તો એ આપણે જોવાનું રહેશે કે નેરેટિવ શું આવે છે એની અંદર. બાકી મહત્વનો પ્રશ્ન એ કે ઓવરઓલ દિશા બિલકુલ પોઝિટિવ, એકદમ ઓપ્ટિમિઝમનો એક સૂર છે. ઇકોનોમી રોબોસ્ટ છે. ઇકોનોમીમાં આવતા વર્ષનું આઉટલુક જીડીપીનું 6.4%, આ વર્ષના 7ની સામે, એટલે કે બેઝ ઇફેક્ટનું જે કરેક્શન હોઈ શકે એને આપણે ધ્યાનમાં લઈ શકીએ. બીજું ધીરે ધીરે કરતા બાકીની ઇકોનોમીઝો ખાસ કરીને ચાઇના એ બધાનો ફરીથી પાછો ગ્રોથ શરૂ થાય એટલે એના સંદર્ભમાં કદાચ 6.4%નો જીડીપી મારી દ્રષ્ટિએ ખરેખર એક ઓપ્ટિમિઝમનો સૂર આપણને બતાવે છે. જ્યાં સુધી ઇન્ફ્લેશનનો આઉટલુક પણ છે, તમે જેમ કહ્યું એ પ્રમાણે એક 5.8%, 5.3%, 23-24% માટે આખા વર્ષ દરમિયાનનું જે ઇન્ફ્લેશન ટાર્ગેટ છે, જેમ સિદ્ધાંત સિક્યુરિટીઝમાંથી આપણે જે વાત સાંભળી કે કોર ઇન્ફ્લેશનને માટેના કોઈ અનુમાન કે આઉટલુક કે આંકડાઓ નથી આપવામાં આવ્યા, પણ સતત ગવર્નર સાહેબે કોર ઇન્ફ્લેશન ઉપર નજર રાખવાની વાત કરી છે. હવે આપણે કેવી રીતે પેન આઉટ થતું થાય છે એ જોવાનું રહે. કદાચ ખાલી એક રાહતની વાત એ છે કે ક્રૂડનો જે રેટ છે એ 95 બેરલ્સ પર લીધેલો છે આવતા ક્વાર્ટર માટે, એટલે આવતી પોલિસી સુધી માટે, જે મારે હિસાબે એક કોન્ઝર્વેટિવ નંબર ગણાય. 95 થી કદાચ ઉપર જવાના ચાન્સીસ ઓછા રહે. એટલે ઓવરઓલ આઈ વુડ સે આપણે કહી શકીએ કે આ જરૂર મોનેટરી પોલિસી એકદમ ધારણા પ્રમાણેની અને સાથે સાથે એક ફોકસ વિથડ્રોઅલ ઓફ એકોમોડેશનનું સ્ટાન્સ લઈને ચાલનારી છે. 25 બેઝિસ પોઈન્ટની હાઇક આપણે બધાએ અનુમાન કરી રાખેલું હતું. એબ્સોલ્યુટલી. અને આપણે જોયું કે એક ગ્રોથ ઓરિએન્ટેડ જ આપણને બજેટ જોવા મળ્યું છે, સાથે સાથે ઇન્ફ્લેશનને બી ટેકલ કરતા આપણે જોઈ રહ્યા છીએ. અને ઓફકોર્સ એક ડોવિશનેસ પણ આપણે સ્પીચમાં જોઈ છે. પણ સાથે જ આપણી સાથે सिटी यूनियन बैंक ना एन कामा कोडी पर जुड़ाए गए हैं. सर, बहुत स्वागत है आपका CNBC बाजार में. और RBI पॉलिसी को आप कैसे देख रहे हैं, बैंकिंग सेक्टर कैसे देख रहा है? वो एक्सपेक्टेड लाइंस में है, एकदम 100% कन्वर्जेंस था और 25 बेसिस पॉइंट का रेट हाइक होगा करके. इसी वजह से ही डिसीजन भी आया हुआ है, वो एक्सपेक्टेड लाइंस में ही है. एंड नो लाइक से अनएक्सपेक्टेड सरप्राइज दिस टाइम. SDRF रेट में चेंज किया गया है और MSF रेट में भी एक चेंज किया गया है. कैसे देख रहे हैं लिक्विडिटी की एस्पेक्ट में? वो अभी मार्केट इंटरेस्ट रेट अभी वो इसके वजह से इंक्रीज ही होगा करके हमारा उम्मीद है. वो अकोमोडेशन स्टैंड में भी अभी खत्म होकर वो न्यूट्रल स्टैंड के लिए अभी बात हुआ है. सो दी मार्केट इंटरेस्ट रेट वो 25 बेसिस पॉइंट तक ऊपर ही जाने का एक्सपेक्टेशंस है अमंग दी इंडस्ट्री लेवल. साथ में जो भी चेंजेस आए हैं, क्रेडिट ऑफ टेक पे कुछ आप असर आते हुए देख रहे हैं आगे जाके? वो अभी वो 27th फरवरी जनवरी फिगर भी आई मीन लाइक से 16-17% तक अभी हुआ है. मगर ये और चीज हम देखना पड़ेगा. वो कैपेसिटी यूटिलाइजेशन अभी भी 74.5-75 के लाइक से सामने है करके आज अनाउंसमेंट में अभी नंबर्स दिया हुआ है.
वो प्राइवेट सेक्टर कैपिटल इन्वेस्टमेंट के लिए अभी चालू है करके अभी इंफॉर्मेशन आ रहा है, मगर वो 80-85% जाने के बाद भी वो प्राइवेट इन्वेस्टमेंट एकदम स्पष्ट होगा. So we are all waiting for that to happen. वो कैपिटल इन्वेस्टमेंट आने के लिए अभी हम लोग वेट कर रहा है. साथ में उन्होंने मेंशन किया है कि बैंकिंग सेक्टर में इनफ लिक्विडिटी है और वो कुछ चिंता का विषय नहीं है. आप कैसे देख रहे हैं वो स्टेटमेंट को? जैसे भी पोजीशन बैंक्स का अभी बन रहा है, काफ़ी कंफर्टेबल बन रहा है, और जो भी नंबर्स भी आ रहे हैं थर्ड क्वार्टर रिजल्ट्स के, वो भी एक रोबस्ट आ रहे हैं. कैसे आप समझाएंगे? ये डिसीजन वो इंटरेस्ट रेट और इकोनॉमिक साइकिल के बारे में डिसीजन होगा. कब वो ग्रोथ एकदम कम है, वो ग्रोथ को चालू करने का है, तो उस समय वो लिक्विडिटी ज्यादा करेगा. वो उस समय वो करने के बाद वो ग्रोथ भी आएगा, उसे साथ में इन्फ्लेशन भी आएगा. सो अभी हमारा ये स्टेटस वो इकोनॉमिक साइकिल में है, जब अभी फोकस इन्फ्लेशन के ऊपर ज्यादा है, उस वजह से वो इंटरेस्ट रेट भी ऊपर हो रहा है, वो लिक्विडिटी भी कम करना है, उस वजह से सब डिसीजंस ले रहा है. बिकॉज वो वेदर दी इन्फ्लेशन रेट वो कंफर्ट जोन के अंदर रहेगा और नहीं, वो सोर्सेस ऑफ इन्फ्लेशन अभी भी वो फूड इन्फ्लेशन के ऊपर वो कंट्रोल में आएगा, बट कोर इन्फ्लेशन अभी भी थोड़ा बहुत वो कंफर्ट रेंज के बाहर है. से इसे वजह से ये सब डिसीजंस ले रहा है, वो हम वो उसे वजह से ही काम करना पड़ेगा. સાથે આપણી સાથે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી પણ જોડાયા છે. મયુરેશજી, ગુડ મોર્નિંગ. અને અત્યારે આપણે જોઈએ તો માર્કેટમાં આપણે એક નજર કરી લેવી જોઈએ. એક એડવર્સલી બેંક નિફ્ટીને અફેક્ટ થતાં આપણે જોઈ રહ્યા છીએ. 14-15 બેઝિસ પોઈન્ટનું દબાણ ક્રિએટ થતાં જોઈ રહ્યા છીએ 41,427ના લેવલ. અને ઓવરઓલ પણ માર્કેટમાં અત્યારે આપણે થોડુંક એક પ્લાન થતાં જોઈ રહ્યા છીએ. પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો માર્કેટને? આપણે કહી રહ્યા હતા કે ઓલરેડી ફેક્ટર ઇન કરી લીધું છે, પણ ફંડામેન્ટલી આ માર્કેટને કઈ રીતે RBI પોલિસી એક અફેક્ટ કરી શકે છે? વેરી ગુડ મોર્નિંગ. નહીં, મારા હિસાબે આઈ થિંક જેવી રીતે અશ્વિનભાઈને પણ કીધું, પોલિસી મોર ઓર લેસ એક્સપેક્ટેડ લાઇન્સ ઉપર હતી. ઓબ્વિયસલી આઈ થિંક તમે જે બે પાસાઓ જોશો, જીડીપી ફોરકાસ્ટનો અને ઇન્ફ્લેશન ટ્રેજેક્ટરીનો, એક્સપેક્ટેશન માર્કેટની એ જ હતી કે જે રેટ હાઇક્સ છે અને જે લેંગ્વેજ છે ગવર્નર સાહેબની, that can show some element of calibration or excessive dovishness. But Governor Saab has probably chosen the path कि data points જોશો, જેવી રીતે core inflation numbers આવી રહ્યા છે, food inflation obviously will start coming down. But I think the global factors છે, and if you probably look at the numbers in terms of the real GDP forecast quarter on quarter, ફર્સ્ટ ક્વાર્ટરમાં એક જબરદસ્ત ઉછાળ જોવા મળશે, બટ સેકન્ડ હાફમાં સ્પેસિફિકલી ક્વાર્ટર 3 ક્વાર્ટર 4માં તમે જોશો તો થોડું પુલડાઉન આવી જશે. એન્ડ ધીસ ઇઝ પ્રાઇમરીલી બીકોઝ ઓફ ગ્લોબલ કન્ડિશન્સ ધેટ વિલ બી પરસિસ્ટિંગ. જે સ્ટિકીનેસ છે કોર ઇન્ફ્લેશન યુરોપિયન રિજનમાં, ઇટ્સ સ્ટીલ હવરિંગ અરાઉન્ડ 5.2%. અને જે રેટ હાઇક્સ યુએસમાં કદાચ કન્ટિન્યુ રહેશે, એના કારણ આઈ થિંક જે પિવટ પોઈન્ટ છે RBI પોલિસીનો, that is not defined, that the market was expecting આ પોલિસીમાં કદાચ ડિફાઇન થશે. તો ક્યાં ના ક્યાં આઈ થિંક માર્કેટ્સ થોડા ડિસઅપોઇન્ટ ડેફિનેટલી થઈ રહ્યા છે ઇન ટર્મ્સ ઓફ બોથ ફોરકાસ્ટ ધેટ હેવ કમ થ્રુ. બટ ઓવરઓલ તમે જોશો કે આઈ થિંક જે ઇન્ડિયાની ઇકોનોમિક સ્ટેન્ડ પોઈન્ટ છે this point of time is on an extremely strong footing. ક્યાં ના ક્યાં આપણે જે ફોરકાસ્ટ છે still of the best in the world. And I think the rebound આવશે, even the IMF estimates are pointing that આ વર્ષ પછી I think the next financial year rebound આવશે. India is going to be continue to grow as the fastest economy in the world within the developed and developing nation pack as well. So મારા હિસાબે I think થોડી slowdown is something that is expected. Global GDP growth ઉપર reflected in how Indian statistics will also grow. However, we still stand on a strong footing and as far as most parameters are concerned. Markets કદાચ react કરશે in the fashion that it is right now.
but longer term prospects for the market remain extremely bright. એબ્સોલ્યુટલી. અને માર્કેટ ઓફકોર્સ આપણે જોયા છે કે ઇમિડિયેટલી રિએક્ટ કરતા હોય છે અને વન્સ ધ સિચ્યુએશન કૂલ્સ ડાઉન એક અગેન આપણને એક બીજો સિનારીઓ જોવા મળતો હોય છે. પણ સિદ્ધાર્થજી, ગોઈંગ ફોરવર્ડ ઓન મયુરેશજીઝ પોઈન્ટ જે એમને રેઝ કર્યો છે અને જે આપણે જોયું પણ છે કે એમની સ્પીચમાં કે જે ગ્લોબલ અનસર્ટનિટી છે એ આપણે ધ્યાનમાં રાખવી જ જોઈએ. પણ ઓફકોર્સ આપણે જેરોમ પોવેલ અને સાથે જો બાઇડનનું પણ આજે સવારના સ્ટેટમેન્ટ આવતા જોયું કે જે રીતનું એ લોકો એક ઇઝી વલણ અપનાવી રહ્યા છે. આપણને એમ હતું કે જે જોબ ડેટાઝ આવ્યા એના પ્રમાણે આપણે કદાચ એક હોકિશ સ્ટેન્સ જોઈશું, પણ એવું આપણે નથી જોયું. પણ સાથે જ ઇન્ફ્લેશનની અગેન્સ્ટ એમની ફાઇટ ચાલુ રહેશે અને ઇઝિંગ ડાઉન મેનરમાં જોઈશું. ઓલ્ધો ફેડના આઈ ઓલવેઝ બિલીવ કે જે સ્ટેટમેન્ટ્સ જે ચેન્જ થતા હોય છે, પણ કીપિંગ દેટ ઇન માઇન્ડ, અગર યુએસ ઇન્ફ્લેશન વધે છે તો આપણે અને ઇન્ટરેસ્ટ સિનારીઓ ત્યાં વધે છે તો આપણે શું સિનારીઓ વિધિન કન્ટ્રી જોઈ શકીએ છીએ અને મે બી એટલે જ સ્ટાન્સ બદલાયો નથી? જી, આપણે અહીંયા આગળ એટલે ગ્લોબલી અગર આપણે અલાઇન કરશું તો પછી એક ડિફિકલ્ટ સિચ્યુએશન આવશે. because if we are looking to align કે ભાઈ યુએસ અને યુરોપિયન સેન્ટ્રલ બેંક જે લોકોનું ઇન્ફ્લેશન ઘણું હાઈ છે તો થિંગ્સ આર ડિફરન્ટ ઇન અ ડોમેસ્ટિક સિચ્યુએશન. તો આપણે અહીંયા આગળ કે હવે ડોમેસ્ટિક મેક્રોસ પર કેવી રીતે અહીંયા ધ્યાન દઈએ છીએ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે once we have stepped into a real interest rate trajectory with 6.5% of repo rate and inflation RBI projecting at 5.3% for entire next year, we should be કે આપણું જે આપણી જે દૃષ્ટિકોણ જે હોવી જોઈએ હવે ડોમેસ્ટિકના હિસાબે વધારે દેખાવું જોઈએ. અને પર્ટિક્યુલરલી ઇન્ફ્લેશન આપણે અહીંયા આગળ ઘણું સારું મોડરેટ થતા દેખાય છે. આપણા જે કોસ્ટ ઓફ બોરોઈંગ, ગવર્મેન્ટનું પોતાનું કોસ્ટ ઓફ બોરોઈંગ વેઇટેડ એવરેજ કોસ્ટ 7.32% થઈ ગયું છે, વિચ ઇઝ લાઈક મોર દેન 104 બેઝિસ પોઈન્ટ વોટ વી હેવ ડન લાસ્ટ યર. અને અગર આપણું આ પેસમાં અગર આપણે અહીંયા આગળથી દેન ડેફિનેટલી વી આર હેડિંગ ફોર મોર હાયર કોસ્ટ. આપણે એઝ ફાર એઝ જે વેઇટેડ એવરેજ લેન્ડિંગ રેટ જે છે ફોર ધ ફ્રેશ રૂપી લોન્સ જે વિચ હેઝ ગોન અપ બાય 137 બેઝિસ પોઈન્ટ સિન્સ ધ સ્ટાર્ટ ઓફ ધ સાયકલ ઇન એપ્રિલ. તો ત્યારથી જે છે વિથ 250 બેઝિસ પોઈન્ટ રેટ હાઈક, if I consider say 70-80% also at the least on the passing, 60 to 80 બેઝિસ પોઈન્ટ મારા હજી પણ અહીંયાથી મારું કોસ્ટ ઓફ બોરોઈંગ ઉપર જવાનું છે. So there are these risks which are there to the domestic situation. So I think આપણે હવે અહીંયાથી ઇન્ટરનેશનલી કે ભાઈ યુરોપને ફેડને થોડું ઓછું જોઈને આપણે અહીંયા આગળથી ડોમેસ્ટિક સિચ્યુએશન કન્સિડર કરવું પડશે કે બિકોઝ as far as India is concerned as an investment destination, it is always about EM and about how good the growth we can deliver. But આપણે અગર આ પ્રમાણે અગર ઇન્ટરેસ્ટ રેટ અગર આપણે જોતા રહીશું looking at the international situation, I think થોડું અહીંયાથી આપણે એક ટ્રેડ ઓફ લેવું જોઈએ and we should be looking at the domestic situation which is I think is moderating inflation and we should take a call કે ભાઈ અહીંયાથી આપણે growth supportive measures કેવી રીતે આવે RBI તરફથી. એબ્સોલ્યુટલી. પણ ઓન ધેટ નોટ મારે તમારી પાસેથી રજા લેવી પડશે. તો મયુરેશજી અને અશ્વિન પારેખ ઓફકોર્સ મારી સાથે બન્યા રહેશે, પણ કામાકોડીજી ઓર સિદ્ધાર્થજી તમારો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ.
સ્વાગત છે આપનું CNBC બજારમાં. ક્રેડિટ પોલિસી, RBI મોનેટરી પોલિસીની રજૂઆત થઈ ગઈ છે. આપણે રેપો રેટમાં એક ચેન્જ આવતા જોઈ રહ્યા છે. 6.25 થી 6.50 બેઝિસ પોઈન્ટ નોટ્સ પર જે સ્ટેન્સ છે એ સેમ જ રાખવામાં આવ્યો છે. વિથડ્રોઅલ ઓફ એકોમોડેશન સ્ટેન્સ ચાલુ જ રહેશે અને ઘણા બધા બીજા પણ આસ્પેક્ટ્સ RBI ગવર્નરે કર્યા છે એડ્રેસ, એના પર બી આપણે વાતચીત કરીશું. પણ અત્યારે મારી સાથે વાતચીત કરવા જોડાઈ રહ્યા છે અશ્વિન પારેખ એડવાઇઝરીઝના અશ્વિન પારેખ, સાથે જ કોટક ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર્સના લક્ષ્મી અય્યર અને KR ચોકસી હોલ્ડિંગ્સના દેવેન ચોકસી પણ મારી સાથે જોડાઈ રહ્યા છે. વેરી ગુડ મોર્નિંગ. અને કઈ રીતે જોઈ રહ્યા છો લક્ષ્મી? ફર્સ્ટ આઈ વિલ કમ ટુ યુ. કઈ રીતે તમે RBI પોલિસીને જોઈ રહ્યા છો? એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ્સ પર આવી રહ્યો છે, ઓપ્ટિમિસ્ટિક વ્યૂ સાથે આવી રહ્યો છે, થોડા કન્સર્ન્સ પણ છે ગ્લોબલી વર્સિસ જે કોર ઇન્ફ્લેશનની એક સ્ટિકીનેસ જોઈ રહ્યા છે, પણ ઓવરઓલ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? હાય, ગુડ મોર્નિંગ. તો જે પોલિસીની અપેક્ષા હતી કે તમે 5% ઇન્ક્રીઝ જોવા મળે તો ઓબ્વિયસલી ડેફિનેટલી RBI ડિલિવર કર્યું છે. પણ એના સાથે જે એક એક્સપેક્ટેશન હતી માર્કેટમાં, બંને ડેટ માર્કેટ અને ઇક્વિટી માર્કેટમાં, કે કદાચ એક ઇન્ડિકેશન આપણે જોવા મળશે આજે કે અહીંયાથી એક પેશન્ટ પોઝ છે કે નહીં, કે અહીંયાથી તમે એક એક્સલરેટર પેડલ તમારું ધીમી થઈ ગયું છે પણ તમે એક બ્રેક મોડમાં જઈ શકો છો. ઈ કદાચ આજે માર્કેટમાં જોવા નથી મળ્યું તો ડેફિનેટલી એક નિરાશાની વસ્તુ છે માર્કેટમાં. અને સેકન્ડ જે છે તમારું જે ઇન્ફ્લેશનનું એક્સપેક્ટેશન છે એ પણ કદાચ જે આપણે Q1, Q2 અને Q4 સુધી આપણે જે ઇન્ડિકેશન્સ જોવા મળ્યું છે એ પણ કદાચ માર્કેટના હિસાબે થોડું વધારે છે. તો આ બે વસ્તુમાં થોડું ડિસઅપોઇન્ટમેન્ટ છે. પણ અમુક જે ઓવરઓલ અને સ્ટાન્સમાં પણ એક મિક્સ વ્યૂ હતી કે કદાચ આપણે એક ડિપાર્ચર ઓફ સ્ટાન્સ જોવા મળે, એ પણ એ લોકો નથી કાઢ્યા. તો ઓવરઓલ માર્કેટનું એક્સપેક્ટેશન તો ડેફિનેટલી હતી કે આ 0.25% વધારવામાં જોઈ શકીએ છે. પણ બીજા બધા ગ્રાઉન્ડ્સમાં ડેફિનેટલી ઓપન છે ગ્રાઉન્ડ કે કદાચ ઇનકમિંગ ડેટા બહુ ગ્લોબલી અને ડોમેસ્ટિકલી કેવી રીતે થશે એના પ્રમાણે રેટની અનસર્ટનિટી પણ ટુ ધેટ એક્સટેન્ટ વધી ગયું છે. સાથે જ અશ્વિનભાઈ, આપણે જે કન્સર્ન એમને રાખ્યો છે ગ્લોબલ સિચ્યુએશનનો, ક્રૂડ પ્રાઇસીસનો, કોર ઇન્ફ્લેશનનો, જે સ્ટિકીનેસની આપણે વાત કરી છે, સાથે જ જે લક્ષ્મીએ મેન્શન કર્યું છે GDPના અનુમાન છે, ઇન્ફ્લેશનના જે અનુમાન છે, તમને શું લાગે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો જે કન્સર્ન્સ છે અને જે એડ્રેસ આપણે થતા જોયું છે, એમાં કોઈ ગેપ તમે જોઈ રહ્યા છો કે અત્યાર માટે ધીસ ઇઝ ઇનફ? ના, એક ત્રણ વસ્તુ છે. ગ્લોબલ ઇકોનોમીની જે રીતની અત્યારની પરિસ્થિતિ છે એમાં હકીકતમાં એની મધ્યમાં આપણી ઇન્ફ્લેશનનું અનુમાન કરવું, અને ખાસ કરીને આપણે ઇન્ફ્લેશન ઇમ્પોર્ટ કરીએ છીએ ક્રૂડની દર દ્વારા, એટલે એને અનુમાન કરવું એ કદાચ મુશ્કેલ છે. પણ એક આશાજનક વાત એ છે કે આ વખતેના ક્વાર્ટરમાં $95 પર બેરલનું જે પ્રાઇસ એના ઉપર એમણે સ્ટાન્સ નક્કી કર્યો છે અને એમના ઉપર ઇન્ફ્લેશનના આંકડાઓ વર્કઆઉટ કર્યા છે. એટલે એ દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો થોડુંક એક કમ્ફર્ટ લેવલ એમની પાસે છે. ફૂડ ઇન્ફ્લેશનની રાહતનું કદાચ એમણે એક વધારે પડતું ફેક્ટર જોયું છે, પણ છતાં વારંવાર આપણને કોર ઇન્ફ્લેશન ઉપરની એક વોર્નિંગ આપવામાં આવી છે. એનું કદાચ કારણ માત્ર ગ્લોબલ ફોર્સીસ અથવા ગ્લોબલ ઇકોનોમીની અને સાથે ટ્રેડની પણ, ગ્લોબલ ટ્રેડ પણ જે અથવા ઇન્ટરનેશનલ ટ્રેડ છે એની પરિસ્થિતિ શું રીતે બને છે એની ઉપર પણ કદાચ આધાર રહે. એક કે ત્રણ વસ્તુ નોંધપાત્ર આપણે ગણી લેવી જોઈએ. બેન્કિંગ સિસ્ટમને હવે કદાચ લિક્વિડિટીનો વધારે સપોર્ટ ન જોઈએ. એનું કારણ તમે જોઈ શકો છો કે બેન્કિંગ સિસ્ટમે NPA રિકવરીનું જે એક જે સ્ટેપ લીધો છે એની હિસાબે એની લિક્વિડિટી ઘણી બધી વધી ગઈ છે બેન્કિંગ સિસ્ટમની અંદર. ક્રેડિટ એક્સપાન્શનના પણ એમને આંકડાઓ આપ્યા જેની અંદર ખરેખર ક્રેડિટ એક્સપાન્શન એક આશાજનક એક દિશા બતાવે છે. અને સાથે કેપેસિટી યુટિલાઇઝેશન 74.5% હોવાને કારણે પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ, અને એમણે જેમ પોતે જ ઉલ્લેખ કર્યો, સિમેન્ટ, સ્ટીલ અને મિનરલ્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ્સો હવે ધીરે ધીરે કરતા શરૂ થયા છે. એટલે મારે હિસાબે એક આશાનો સૂર જરૂર છે,
કોર ઇન્ફ્લેશન વિશે એક એમની ચેતવણી અથવા એક પ્રકારનું વોર્નિંગ જેવું એ કહી શકાય, એ પ્રકારનું એમનું નોટ હતી. પણ અધરવાઇઝ આઈ વુડ જસ્ટ સે કે મેં આગળ પણ કહ્યું એ પ્રમાણે હવે ધીમે ધીમે કરતા ફિસ્કલ મેજર્સો અને ફિસ્કલ પોલિસી ગ્રોથ માટે વધારે મહત્વનો ભાગ ભજવશે. મોનેટરી પોલિસી એ લગભગ બધી સેન્ટ્રલ બેન્કોએ જે વર્લ્ડ ઓવરમાં કર્યું એ પ્રમાણે જ એક લિક્વિડિટી પુશ કરીને અને જે મેનેજ કર્યો આજે એક પીરિયડ, ધીરે ધીરે કરતા એનું દબાણ મોનેટરી પોલિસી પર ઘટતું જશે. માત્ર એક ઇન્ફ્લેશન જ એવું એક વિષય રહેશે કે જેની ઉપર હવે આરબીઆઈની વધારે નજર રહેશે. પ્રિસાઇસલી, અને ઇન્ફ્લેશનનો જ એક મેઇન આપણે જોઈ રહ્યા છીએ કે ટેકલ કરવું જ રહ્યું, ને સાથે સાથે આપણે ગ્રોથ પણ જોઈ રહ્યા છીએ, ને આપણે ભૂલવું નહીં જોઈએ કે આપણે એક બેટર ગ્રાઉન્ડ પર અત્યારે બેટિંગ કરી રહ્યા છીએ, એ પણ કમ્પેર ટુ ગ્લોબલ સિચ્યુએશન. પણ દેવનભાઈ, માર્કેટને એ આપણે જો વાત કરી હતી કે જે ફેક્ટર ઇન કરી લીધું છે, પણ આજે એક માર્કેટનું મૂડ બહુ ચીયરફુલ બી નથી લાગી રહ્યો, ને એક થોડો ડાઉન ટ્રેન્ડમાં લાગી રહ્યો છે. કઈ રીતે માર્કેટ પોલિસીને લઈ રહ્યું છે? એ પ્રમાણે આગલા બંને સ્પીકર્સે જે વાત કરી, આઈ થિંક માર્કેટની અંદર એક ફંડામેન્ટલ પોઈન્ટ બહુ ક્લિયર છે કે ગ્રોથ માટેનો કન્વિક્શન એ રિમેન્સ વેરી વેરી હાઈ. કદાચ 25 બેસિસ પોઈન્ટ રેપો રેટનો વધારો માર્કેટ ફેક્ટર કરી ચૂક્યું હતું, અને ડેફિનેટલી આઈ થિંક ઇન્ફ્લેશન પર આરબીઆઈની મોનેટરી કમિટી ધ્યાન આપી રહી છે. માર્કેટને કદાચ ખ્યાલ છે, બીકોઝ પ્રીવિયસ કોમેન્ટ્રીમાં પણ આઈ થિંક એ વસ્તુ પર આરબીઆઈની આ એમપીસીએ ધ્યાન આપ્યું હતું. ઇન માય વ્યૂ પોઈન્ટ, આઈ થિંક માર્કેટમાં કોઈ જાતને એવા સરપ્રાઇઝીસ કે શોક્સ નથી લાગવાના આ 25 બેસિસ પોઈન્ટ હાઇક કરવાને કારણે. ઓન ધ કોન્ટ્રી, હું માનું છું કે ઇફ ધ વર્સ્ટ ઇઝ ગેટિંગ ઓવર, then it should get completely reflected into the actions, and that is what is getting conveyed through the policy announcement. Overall, market looks, I think, fundamentally quite okay. Whether I think rising interest rate will slow down the consumption demand, in my viewpoint, as long as government is spending money on infrastructure, and because of that infrastructure spending, even industry is spending further for capacity expansion. મારું એવું માનવું છે કે કોર્પોરેટ અર્નિંગની અંદર મેજર સ્લો ડાઉન આવવાની જગ્યા કમ્પેરેટિવલી ઓછી છે. On the contrary, if the debt is becoming expensive, people will shift more towards equity, and people will buy more equity from the market from different sources. So I think that is going to become eventually reality. So debt would be, I think, relatively less preferred in the rising cost scenario, and which would keep the pressure on the debt, I think, relatively less. Otherwise, જો એ પૈસા તમારી વધારે ડિમાન્ડ જનરેટ થાય તો કદાચ એને કારણે ફર્ધર ઇન્ફ્લેશનરી પ્રેશર બિલ્ડ થઈ શકે, પણ એ નથી થતું. That remains itself, I think, a very comfortable factor according to me. Fortunately, global economy is carrying a lot of surplus for investments. Lakshmi, do you agree with Devinbhai's view? કઈ રીતે તમે બોન્ડ માર્કેટ અને ડેટ માર્કેટ પર રિએક્શન આવતા જોઈ રહ્યા છો? સૌથી પહેલા મેં તમને જે કીધું કે 25 બેસિસ પોઈન્ટની જે એક્સપેક્ટેશન હતી બજારમાં, એના પ્રમાણે જ ડિલિવરી થયું છે. અને અમુક તમે જોશો તો એમનું જે અઝામ્પશન્સ છે, જે કાચા તેલના દામ છે, એમનું એક્સપેક્ટેશન $95 અ બેરલમાં એ લોકોનું જે બજેટિંગ થયું છે, તો એના પ્રમાણે પણ આજની તારીખમાં ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ એથી વધારે નીચે પ્રાઇસીસમાં છે. નંબર 1. નંબર 2 ઇઝ જે તમને કીધેલું કે જે એક્સપેક્ટેશન હતી કે કદાચ સ્ટાન્સ ચેન્જ હોય, નહીં તો પછી આપણે એક જોવા મળે કે એક એક્સપ્લિસિટ ગાઈડન્સ જેવી રીતે મળી શકે છે. ઓન બોથ ધોઝ કાઉન્ટ્સ થોડું ડિસઅપોઇન્ટમેન્ટ જોવા મળ્યું છે, પણ ઓવરઓલ ટર્મ સ્ટ્રક્ચર જે છે રેટ્સનું ઓલરેડી વધી ગયું છે. 2022માં લગભગ 2 થી 2.25% આપણે બોન્ડ યીલ્ડ્સમાં દબાણ જોવા મળ્યું હતું ઓલરેડી. તો અહીંયાથી ઇન્ક્રિમેન્ટલી અમને લાગે છે કે બોન્ડ યીલ્ડ્સ એક રેન્જમાં એક ટ્રેડ થાય. હમણાં પોલિસી પછી એક 4-5 બેસિસ પોઈન્ટ્સ આપણે વધારે જોવા મળ્યું છે, તો બોન્ડ પ્રાઇસીસમાં 20-25 પૈસા લોઅર છે. એક ટ્રેડ એક રેન્જમાં હોય અને ઇન્ક્રિમેન્ટલી જે પ્રમાણે યુએસનું ડેટા પોઈન્ટ્સ આવે
હમણાં આજની તારીખમાં તમે યુએસ નું બોન્ડ ડીલ જોશો તો 3.4 થી હમણાં 3.65 સુધી થઈ ગયું છે. તો એ ગ્લોબલ માર્કેટ પણ સેટલ નથી થતું. તો ઓલ ધીસ ફેક્ટર્સ મારા હિસાબે બોન્ડ ડીલ્સમાં બે કરી શકીએ છીએ, પણ ડ્રાસ્ટિકલી અહીંયાથી અમને નેગેટિવ જોવા નથી મળતું. એક રેન્જ 7.35 કદાચ 7.4 7.45 સુધી જશે, અને ઓન ધ લોઅર સાઇડ કદાચ 7.15 ટુ 7.2 ની રેન્જમાં હોય. તો એક ટાઈટ રેન્જમાં અમને લાગે છે આવતા ડેઝ અને વીક્સમાં બોન્ડ ડીલની મૂવમેન્ટ આપણે જોવા મળી શકે છે. તેમ બીજું જે ગવર્નર સાહેબે જે મેન્શન કર્યું એ છે એફવીઆઈ ઇનફ્લો એક જુલાઈ ઓનવર્ડ્સથી એક પોઝિટિવ ટ્રેન્ડમાં રહ્યો છે, અને સાથે સાથે જે એનઆરડી ઇનફ્લોમાં પણ એક સારું એવું આપણે અપમૂવ જોઈ રહ્યા છે. કઈ રીતે તમે આ સ્પેક જુઓ છો, ને જે આપણે સતત વાતચીત કરી છે કે વેલ્યુએશન ઓફ ધ માર્કેટ, એફઆઈઆઈ ફ્લો નોટ કમિંગ ઇન, કઈ રીતના હવે તમે આગળ જતાં અફેક્ટ થતા જોઈ રહ્યા છો? ફોરેન ઇન્વેસ્ટમેન્ટનો જે ફ્લો છે એની અંદર બે ફેક્ટર પર આપણે હંમેશા ધ્યાન રાખીએ છીએ. એક તો ઇન્વેસ્ટર તરફથી આવતા પૈસા અને બીજા ટ્રેડર તરફથી આવતા પૈસા. જે ઇટીએફના માધ્યમથી અથવા હેજ ફંડના માધ્યમથી જે પૈસા ટ્રેડરના પૈસા આવે છે તેની અંદર એક કન્ટિન્યુઅસ કેરેક્ટરિસ્ટિક એ બિલ્ડ થયેલી રહેતી જ હોય છે કે દે વિલ સર્ચ ફોર ધ માર્કેટ વેર દે વિલ ફાઇન્ડ બેટર ઓપોર્ચ્યુનિટી ફોર ટ્રેડ. તો કદાચ ઇન્ડિયાના માર્કેટની અંદર અત્યારની તારીખમાં એ લોકોને વેલ્યુએશનના જે કન્સર્ન્સ દેખાઈ રહ્યા છે એને કારણે દે આર શિફ્ટિંગ મની ટુ અધર નેબરિંગ માર્કેટ્સ, કે જ્યાં આગળ એ લોકોને એ કન્સર્ન્સ કમ્પેરેટિવલી ઓછા દેખાઈ રહ્યા છે. દેટ ડઝ નોટ મીન કે ઇન્ડિયાના ફંડામેન્ટલ્સ ઓફ ધ ફાઇનાન્શિયલ વીક હોય. મારું એવું માનવું છે કે આઈ થિંક ટ્રેડર્સ દે સીક ધી ઓપોર્ચ્યુનિટી વેન એવર ધ ટાઈમ ઇઝ રાઇટ ફોર ધેમ. બટ ફોર્ચ્યુનેટલી ધી ઇન્વેસ્ટમેન્ટ કરનારા જે ઇન્વેસ્ટરો છે, જે ગ્લોબલ ઇન્વેસ્ટરો છે અથવા લોકલ ઇન્વેસ્ટર છે, જે રીતે મ્યુચ્યુઅલ ફંડ છે, એસઆઈપી રૂટ છે, ઇન્સ્યોરન્સ કંપનીઝ છે, એ લોકો આપણા માર્કેટની અંદર સિગ્નિફિકન્ટલી ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ઇનફેક્ટ આઈ થિંક વન આફ્ટર અનધર ગ્લોબલ ઇન્વેસ્ટર પુટિંગ મની સાઇઝેબલી ઇન ટુ ઇન્ડિયા is definitely a good sign in my viewpoint. So whether I think what would be the inflow of money at the end of the current year, etc. Maybe થોડુંક જલ્દી થઈ જશે, વર્ષની શરૂઆત છે, કેલેન્ડર યરની શરૂઆત છે. I think we should be talking this subject more clearly in somewhere in the March and April, કે જ્યારે આપણે વધારે ક્લેરિટી એસ્ટાબ્લિશ થતી દેખાશે એ સમયની કે કેટલા પૈસાનો ફંડ ફ્લો આવશે. પણ મારે એવું માનવું છે કે આઈ થિંક રેગ્યુલર ઇન્ફ્લો ઓફ મની with good investment projects coming up in the country would be a regular feature as far as our markets are concerned. અને તમને લાગે છે કે ઓવરસીઝ ઇન્વેસ્ટર બી ઇન્ફ્રા ઓરિએન્ટેડમાં જ એક પાર્ટિસિપેટ કરશે, કે બીજા કયા એવા સેક્ટર્સ તમે જોઈ રહ્યા છો કે પાર્ટિસિપેટ કરી શકે છે? So India infrastructure definitely I think remains absolutely strong conviction for most of the global players. અને જે રીતે ઇન્ડિયાની અંદર અત્યારની તારીખમાં રિન્યુએબલ્સ માટે પૈસા ખર્ચાઈ રહ્યા છે, ઇન્ક્લુડિંગ ગ્રીન હાઇડ્રોજન, મારા હિસાબે ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ વેન યુ વિલ સી બલ્ક ઓફ મની કમિંગ ઇન ટુ સમ ઓફ ધ લાર્જર પ્રોજેક્ટ્સ. તો સર્ટનલી આઈ થિંક એની અંદર મને કોઈ ડાઉટ નથી દેખાતો. પણ એની સાથે સાથે જે કન્ઝમ્પશન વધી રહ્યું છે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટનું કન્ઝમ્પશન છે કે પછી કન્ઝ્યુમર પ્રોડક્ટ્સના ડિમાન્ડ ઓફટેક વધી રહ્યા છે, એ એરિયામાં ઇન્ડસ્ટ્રી જે નવા પ્રોજેક્ટ નાખી રહી છે ત્યાં આગળ પણ નવા પૈસા આવી રહ્યા છે. અને આઈ વુડ રાધર લાઈક ટુ બિલીવ કે એ પૈસા સિગ્નિફિકન્ટલી મોટા પાયે ઇન્ડિયાની અંદર આવવાના ચાલુ થશે, કારણ કે વી આર ઓપનિંગ અપ અ વેરી બિગ માર્કેટ ઇન ધ એરિયા ઓફ કન્ઝમ્પશન. આઈ થિંક આ વર્ષે ઇલેક્ટ્રિક વ્હીકલ થકી જે ગ્રોથ પાથ આપણે સેટ કરી રહ્યા છે એ રીતે જોતા એવું લાગે છે કે ઓટોમોબાઈલ ક્ષેત્રની અંદર અને ઓટોમોબાઈલ એન્સિલરી ક્ષેત્રમાં ઘણા બધા નવા ફંડ્સ એડિશનલી આવવાના ચાલુ થશે. So certainly select pockets in the inflow of money is definitely assured, and I would like to remain more optimistic on that particular front in the given situation. ઓન ધેટ નોટ દેવેનજી, આપનો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ આપણે લઈશું એક બ્રેક, પણ આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને અશ્વિનભાઈ, એમને બીજા એક લાસ્ટમાં ચારેક સ્પેશિયલ મેજર્સ પણ અનાઉન્સ કર્યા છે, જેમાં ક્લાઇમેટ ચેન્જ અફેક્ટેડ એરિયાઝ કવર કર્યા છે, સાથે જ યુપીઆઈ જે ઇનવર્ડ ટ્રાવેલર્સ ઇન્ટુ ઇન્ડિયા હોય એના માટે અલાવ કર્યું છે. પેલું કોઈન વેન્ડિંગ મશીન 12 પાયલટ પ્રોજેક્ટ્સ 12 સિટીઝમાં શરૂ કરશે, અને એમએસએમઈઝ માટે એક કેશ ફ્લો ઇમ્પ્રૂવ થઈ શકે એના માટે બી એક પ્લેટફોર્મ કર્યું છે. આ મેજર્સને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? છ મેજર જે એમને કયા, ખરેખર આપણે એમાં થોડીક નોંધ લેવી જોઈએ, સમજવું જોઈએ. સૌથી પહેલું તો પેનલ ઇન્ટરેસ્ટ ઉપરનું હતું. એ મારી હિસાબે સૌથી મહત્વનો મુદ્દો ગણાય, કેમ કે ગવર્નર સાહેબે પોતે ઓબ્ઝર્વેશન એવું કર્યું એમની સ્પીચ દરમિયાનમાં કે એની અંદર ઘણી બેંક્સો પેનલ ઇન્ટરેસ્ટ વધારે પડતું લેતી હોય છે. એટલે એને માટે પહેલા એમને ડ્રાફ્ટ પહેલા મૂકેલું ગાઈડલાઇન્સ, અને એના પરથી કમેન્ટ્સ મળ્યા પછી હવે ઇઝ ગોઈંગ ટુ ઇશ્યુ ધી ગાઈડલાઇન. એટલે હવે આપણે એમાં જોવાનું રહે, પણ કન્ઝ્યુમર માટે, એટલે કે બેન્કિંગ કન્ઝ્યુમર માટે આ એક બહુ મહત્વનું, કોર્પોરેટ અને રિટેલ બંને માટે, ખાસ કરીને ક્રેડિટ કાર્ડ રિલેટેડ ડિફોલ્ટમાં કે એમાં જે પેનલનું યાદ લગાવવામાં આવે છે. પેલા આગળ પણ એક વખત આરબીઆઈ આની ઉપરનું પેલું કરી ચૂકેલી છે, લિમિટ્સ લગાડી ચૂકી છે. પણ આઈ થિંક એમાં આપણે જોવાનું રહે કે એની ગાઈડલાઇન્સ કઈ રીતની આવે છે. બાકીના જે મેજર્સ છે એ બધા, જેમ કે ફોર એક્ઝામ્પલ કોઈન વેન્ડિંગના મશીન્સો છે, એ બધા ઇમ્પ્રુવમેન્ટના હું જોઈ શકું. ગ્રીન એક ઇન્વેસ્ટમેન્ટની જે ગાઈડલાઇન આવશે બેન્કિંગ સિસ્ટમ માટે, એ મારી હિસાબે કંઈક મહત્વની રહેશે. એને આપણે બહુ ધ્યાનથી જોવી પડશે, કેમ કે ગ્રીન ડિપોઝિટ્સ અને ગ્રીન લોન્સ વિશેનો જે એમણે ઉલ્લેખ કર્યો છે, એટલે કયા ધોરણ ઉપર એને લેવામાં આવે છે એ આપણે જોવાનું રહેશે. કદાચ એની અંદર એની સાથે સાથે જો ડિપોઝિટના રેટ ઓછા હોય પણ કોઈ પ્રકારનું ટેક્સ ઇન્સેન્ટિવ મળતું હોય તો કદાચ ડિપોઝિટ હોલ્ડરોને એને માટે એક એટ્રેક્શન બની રહે. પણ એ છ મુદ્દાઓને આપણે જોવાના રહે. મારી હિસાબે પેનલ ચાર્જીસના જે ગાઈડલાઇન્સ આવશે એ આપણે જોવાનું રહેશે. તમને ખાલી એક રેફરન્સ ખાતર કહી દઉં કે એની સાથે સાથે એમને ટ્રાન્સમિશનનો પણ ઉલ્લેખ કરેલો, અને જે રેટ ટ્રાન્સમિશનની એમને વાત કરી છે એ પણ એક થોડી આપણે નોંધવા જેવી જોઈએ કે ગયા વખતે જ્યારે રેટ રિડક્શન થતું હતું ત્યારે આપણે જોયું કે ડિપોઝિટની અંદર સૌથી વધારે પહેલા ટ્રાન્સમિશન થયું, અને પછી ધીરે ધીરે રેટ રિડક્શનનું લેન્ડિંગ ઉપર બેન્કિંગ સિસ્ટમોએ કરેલું. આપણે આ 5 વર્ષ પહેલા કે 4 વર્ષ પહેલાની વાત કરીએ છીએ. આજે છેલ્લા 2 કે 3 વર્ષની અંદર આપણે સતત જેમ રેટ હાઈક જોયા છે, એ દરમિયાનમાં જે ટ્રાન્સમિશન છે રેટનું, એમાં એમણે આપણને 2 આંકડાઓ સૂચવ્યા કે લેન્ડિંગની અંદર 137 બેઝિસ પોઈન્ટ્સ સુધી ટ્રાન્સમિશન થયું છે, અને ડિપોઝિટ્સની અંદર 213 બેઝિસ પોઈન્ટ્સ. એટલે કે વિચ મીન્સ કે આ વખતે બેન્કિંગ સિસ્ટમે ડિપોઝિટ મોબિલાઇઝેશનની અંદર વધારે પડતું જલ્દીથી ટ્રાન્સમિશન કર્યું છે. આ માત્ર થોડી બેંકો માટે છે કે આખી બેંકોની એવરેજ છે આપણે જોવાનું રહે એમના પોલિસીના ડોક્યુમેન્ટની અંદર. પણ જો મારી હિસાબે વાત સાચી હોય તો એક સ્થિતિ પેન્શન, ખાસ કરીને પેન્શન અને મોટી ઉંમરના લોકો માટે જે બેન્કિંગની ડિપોઝિટ્સ ઉપર ઘણું બધું નિર્ભર કરતા હોય છે, ડિપેન્ડ કરતા હોય છે, કદાચ એક પીકનો સમય આવી રહ્યો છે ઇન્ટરેસ્ટ રેટના, ડિપોઝિટના રેટ ઉપર એક પ્રકારની એક દિશા આપણને કંઈક જોવા મળે. એટલે મેં કહ્યું એનો ખાસ તમને ઉલ્લેખ કરું. બાકી આ છ મેજર્સો જેમ તમે કહ્યું એ પ્રમાણે બધા આપણે નોંધપાત્ર છે. ગ્રીન અને પેનલ ઇન્ટરેસ્ટનું આપણે થોડીક વિગતો વધારે જાણવી જોઈએ. સાથે લક્ષ્મી, આપણે જોયું કે ગવર્મેન્ટ સિક્યોરિટીઝમાં ડીલ કરવા માટે, ટ્રેડ કરવા માટે એક ટાઈમ પણ વધારવામાં આવ્યો છે, એક વ્યાપ એનો વધારવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ પોઈન્ટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? તમે સ્ટોક બોરોઈંગની વાત કરો છો જીસેક માટે? જી, અચ્છા, ટાઈમિંગ્સ. ઓકે, ના ટાઈમિંગ્સ તો આઈ થિંક 9 to 5 હતી, તો માર્કેટના હિસાબે એની વિચ વેઝ જે જીસેક માર્કેટ 3:30 વાગે બંધ થતું હતું એને રેશનલાઇઝ કર્યું છે, તો એની વિચ વેઝ ઈ લોંગ એક્સપેક્ટેડ અને લોંગ ઓવરડ્યુ હતી. અને કેમ કે ઈ પહેલા તમે પેન્ડેમિક માટે આવી રીતે કરેલા, પહેલા તો 10 વાગે ઓપન થતી હતી, પણ તમે એને ચેન્જ કરીને પાછા તમે ઓરિજિનલ ટાઈમમાં રીઇન્સ્ટેટ કર્યા છે. તો આઈ થિંક ઇટ ઇઝ ટ્રેડર્સ અને ઇન્વેસ્ટર્સ માટે વધારે ટાઈમ મળશે, બીજું કઈ નહીં. અને બોરોઈંગ પોઈન્ટ ઓફ વ્યૂ?
બોરોઈંગમાં એ આપણે ફાઇન પ્રિન્ટ હજી વાંચવાની જરૂરત છે, પણ એ લોકોએ જે કાંઈ SLBM જે ઇક્વિટીઝમાં છે, સ્ટોક લેન્ડિંગ એન્ડ બોરોઈંગ મેકેનિઝમ, એના પ્રમાણે એ લોકોનું એન્વિસાજિંગ ગાઈડલાઈન છે, તો એ આપણે જોવું પડે. કદાચ ગવર્મેન્ટ બોન્ડ માર્કેટ માટે ડેફિનેટલી પોઝિટિવ છે, પણ હમણાં ઓનલી ફાઇન પ્રિન્ટ વાંચીને આપણે કાંઈ કહેવી શકીએ છીએ. પણ ઓવરઓલ જે ઇન્ટેન્શન છે કે એ લોકો જીસેક માટે વધારે ડેપ્થની જરૂરત છે, કેમ કે આજની તારીખમાં તમે જોશો તો 2 અને 3 સિક્યોરિટી હોય, દેટ ઇઝ ક્લોઝ ટુ 85 to 90% ઓફ માર્કેટ વોલ્યુમ. તો કદાચ એ મૂવ એના પ્રમાણે હોય, પણ આપણે ફાઇન પ્રિન્ટ વાંચવાની જરૂરત છે. જી ઓકે, તો વધારે ક્લેરિટી આવશે ફાઇન પ્રિન્ટ્સ પછી. પણ અત્યારે જે આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છીએ, જે ગવર્નર સાહેબની સ્પીચ પરથી આપણે જોઈ રહ્યા છીએ કે ઓફકોર્સ સ્ટાન્સ બદલાયો નથી, રેપો રેટમાં વધારો કર્યો છે, એક ડોવિશનેસ પણ જોઈ છે, અને સાથે જ આપણે ઇન્ફ્લેશનને પણ ટેકલ કરી રહ્યા છીએ, ગ્રોથને પણ આપણે ભૂલી નથી ગયા, અને કોશિયસ વ્યૂ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ, અને આપણે એક ફેવરેબલ ગ્રાઉન્ડ પર છે એ પણ આપણે ભૂલવું ન જોઈએ. અને આ જ એક રણનીતિ આપણને આઈ થિંક વર્લ્ડ ઓવરથી લીડ કરી રહ્યા છે, આપણે એવું કહી શકાય. પણ દેટ નોટ, અશ્વિનજી અને લક્ષ્મીજી, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. નમસ્કાર.